Rama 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 Hare Hare. Hare Krishna સર્વે વૈષ્ણવોને. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. થેન્ક યુ. હરે કૃષ્ણ પ્રભુજી, ધન્યવાદ, પ્રણામ. હરે કૃષ્ણ, દંડવત પ્રણામ પ્રભુ, ખૂબ ખૂબ આભાર. સરસ મજાનું ભજન. યસ પ્રભુજી, કાલે રાધાષ્ટમી છે. હરી બોલ. યસ પ્રભુજી, એડવાન્સમાં જ રાધા અને કૃષ્ણ ગીત ગાઈ છે. રાધા કૃષ્ણ પ્રાણ મોરા જુગલ કિશોરા. વેરી નાઇસ પ્રભુ, ખૂબ સરસ. આવતીકાલે રાધાષ્ટમી છે. ઘણી વાર તો મને એવું થાય, ઇસ્કોન માં નતો આવ્યો એની પેલા મને આ બધા કઈ ખબર જ નથી. બલરામ પૂર્ણિમા ક્યારે આવે? સાચું કેજો મને. તમને કોઈને ઇસ્કોન માં જોડાય એની પેલા ખબર હતી કે બલરામ પૂર્ણિમા નામનો પણ એક ઉત્સવ હોય, જે દિવસે બલરામજી નો આવિર્ભાવ દિવસ થયો. ને લાસ્ટ મંથમાં આપણે ઉજવ્યો સરસ મજાનો, બે બેચ વચ્ચેના સમયમાં હતો. રાધાષ્ટમી ક્યારેક આમ ક્યાંક સાંભળ્યું, બાકી રાધાષ્ટમી શું હોય, એનું શું ઇમ્પોર્ટન્સ છે, સે સમથિંગ અબાઉટ. હા, ચોક્કસ આવતીકાલે રાધાષ્ટમી સ્પેશિયલ ક્લાસ પણ થશે. આઈ એમ નોટ શ્યોર ગુજરાતીમાં અલગથી થશે કે હિન્દી વાળો હશે, પણ આવતીકાલે આપણે ચર્ચા કરીશું. નરસિંહ ચતુર્દશી ક્યારે હોય કોઈને ખબર જ નથી. આપણને એ ખબર હોય કે નરસિંહજી છે એ અવતાર છે ભગવાનનો, નરસિંહ મહારાજ તરીકે આવે છે અને પ્રહલાદ મહારાજને બચાવે છે. પણ એ ક્યારે આવે નરસિંહ ચતુર્દશી, એ તમે ઇસ્કોનમાં આવો પછી ખબર પડે. આપણને ખાલી જન્માષ્ટમી ખબર હોય, કૃષ્ણ જન્માષ્ટમી. બહુ જ સરસ મજાના બધા અલગ અલગ તહેવારો ઉજવવામાં આવે છે. અને આવતીકાલે વામન જયંતિ પણ આવે. હા, વામન દ્વાદશી પણ આવે છે, બરાબર. ભગવાનના જે અવતારો છે એની સાથે કનેક્ટેડ જેટલા પણ પર્વો જે બધા છે એ પણ ઉજવવામાં આવે. અને રાધાષ્ટમી નિમિત્તે આવતીકાલે ઇસ્કોન મેંગલુરુના સાંજે 6 વાગ્યાથી વિવિધ કાર્યક્રમો છે. તમારી સાથે ગ્રુપમાં લિંક શેર થશે, અવશ્ય એમાં ભાગ લેવો. સરસ મજાના વૈષ્ણવ ભજન હશે, ઘોર આરતી થશે અને રાધાષ્ટમી સ્પેશિયલ ક્લાસ પણ હશે. એની બધી લિંક જે છે તમારી સાથે, આમ તો જનરલી t.ly/temple, એ t.ly/temple એના ઉપર બધા ક્લાસીસ ચાલતા હોય છે, એ તમારી સાથે શેર કરવામાં આવશે. અને યસ, ફાસ્ટિંગ હોય છે. ઘણા લોકો મને પર્સનલમાં પૂછ્યું હતું કે રાધાષ્ટમીનો ફાસ્ટ ઉપવાસ કઈ રીતે કરવાનો. તો ફાસ્ટિંગ ટીલ નૂન છે, એટલે કે બપોરે 12 વાગ્યા સુધીનો ઉપવાસ છે. એટલે ફોર એક્ઝામ્પલ, આજે તમે સાંજે તમારું પ્રસાદમ લઈ લીધું, ડિનર પ્રસાદમ, તો એના પછીથી તમારો ઉપવાસ ચાલુ થઈ જાય. પછી તમારે આજે સાંજે કે રાત્રે જમ્યા પછી કંઈ ખાવાનું નહીં. ક્યાં સુધી? તો કાલે બપોરે 12 વાગ્યા સુધી, બરાબર. હવે અલગ અલગ રીતે ફાસ્ટ ઓબ્ઝર્વ થતા હોય છે. એક પ્રભુજીનો મને ક્વેશ્ચન હતો કે પ્રભુ નિર્જળા કરવું છે તો કઈ રીતે કરી શકાય? તો નિર્જળા એટલે કે તમે જળ પણ નથી લેવાનું. તો આજે સાંજે તમે જે કંઈ પણ ડિનર પ્રસાદમ લીધું એના પછી તમારે પાણી નથી પીવાનું, જો નિર્જળા કરો છો તો, બરાબર. ને ઉપવાસ છે, નોર્મલ ઉપવાસ છે, તો બપોરે 12 વાગ્યા સુધી આપણે કંઈ ખાવાનું નહીં. 12 વાગ્યા પછી પારણા કરી શકાય. 12 વાગ્યા સુધી શું ખાવાનું? તો પછી ડિપેન્ડ્સ. જો નિર્જલા હોય તો કંઈ નહીં પીવાનું પણ નહીં. સજલા હોય એટલે કે પાણી પીવું છે તો પાણી પી શકાય બપોરે 12 વાગ્યા સુધી, કંઈ ખાવાનું નહીં. સફલા હોય તો સફલા એટલે કે ફળ લઈ શકાય. કોઈ પણ ફ્રૂટ છે તમે સવારે લઈ શકો 12 વાગ્યા પહેલા. અને અનાજ જે છે બપોરે 12 વાગ્યા પછી. અને માની લો કે ફરાળ, આપણો ગુજરાતીમાં આમ તો ફળાહાર છે, પણ ફળાહારનું આપણે ફરાળ કરી નાખ્યું છે. ફરાળના નામે આપણે તો બધું અવેલેબલ છે. તમે ખાવા પીવાની ક્યાં વાત કરો છો? અમારે તો ફરાળી પૂરી હોય ને, ફરાળી સબ્જી હોય ને, સૂકી ભાજી હોય ને, ફરાળી ખીચડી હોય, ફરાળી ખીર પણ હોય, ફરાળી પેટી હોય, પીઝા, બર્ગર બધું છે. ફરાળી પીઝા માર્કેટમાં મળે છે. ચલો પ્રભુજી, અહીંયા ફરાળી પીઝા પણ મળે છે. હા, સુરતના છો તમે તો ભાઈ, સુરતનું જમવાનું. ફરાળી પાણીપુરી ચાલુ થઈ ગઈ. ફરાળી પાણીપુરી, હરી બોલ. ફરાળ કરવાની જરૂર છે. ભલું હશે સુરતીઓ શું ફરારી લોચોય કાઢશે. હા, ફરાળી લોચો પણ કાઢશે સુરતના લોકો. યસ, એટલે એવું ફરાળ આપણે નથી કરતા. શક્ય હોય તો આપણે ને 12 વાગ્યા સુધી, ઇટ ઇઝ નોટ ડિફિકલ્ટ. નિર્જલા પણ થઈ શકે, પણ નિર્જલા કરતા આઈ વુડ સજેસ્ટ બધા થોડી તમારી મેડિકલ કન્ડિશન ને બધું જોવાનું હોય, બરાબર. એટલે એવી કોઈ તકલીફ થાય એવું કોઈ આપણે નથી વ્રત કરવાનું. પણ બપોરે 12 વાગ્યા સુધી છે એટલે સજ્જલા કે સફલા થઈ શકે. અને 12 વાગ્યા પછી પારણા કરતા હોઈએ છીએ. પારણા એવી રીતે હોય, નિર્જલા જો રાખ્યું હોય ને તો પારણા શેનાથી થાય? તો પાણી પીઓ એટલે પારણા થઈ જાય. તો એ પાણી એટલે ભગવાનને ધરાવેલું જે ચરણામૃત હોય, એ ચરણામૃતથી તમે પારણા કરી શકો. જો સજલા કરી હોય તો જ્યુસ પીને તમે પારણા કરી શકો. સફલા કરી હોય તો ફૂડ મતલબ ગ્રેન, અનાજનું લઈ, જનરલી સરસ મજાની ખીર બનાવતા હોય છે બધા વૈષ્ણવ ચોખાની,
અને એ ખીર ભગવાનને ભોગ તરીકે ધરાવે અને પછી પ્રસાદ તરીકે ગ્રહણ કરતા હોય એટલે પારણામાં એ ખીર પણ લેતા હોય ચોખાની. તો આવી રીતે અલગ અલગ રીતે થઈ શકે. તો યસ, આવતીકાલે આપણે રાધારાણી વિશે વાત કરશું. ખૂબ જ કેમ કે રાધારાણી એટલે શી ઇઝ નોટ ડિફરન્ટ દેન કૃષ્ણ. આપણે મહામંત્ર જે બોલીએ છીએ, હરે કૃષ્ણ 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 હરે હરે, હરે રામ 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 હરે હરે, એમાં જે હરે શબ્દ જે છે એ ભગવાનની ફિમેલ પોટેન્સી કહેવાય છે. જ્યારે નારાયણ તરીકે આવે તો એની સાથે લક્ષ્મીજી હોય, શ્રી રામચંદ્ર તરીકે આવે તો સાથે સીતાજી હોય, કૃષ્ણ તરીકે આવે તો સાથે રાધા હોય. બરાબર ને? તો એમનું નામ આપણે 8 વાર લઈએ. કૃષ્ણનું નામ 4 વાર, રામનું નામ પણ 4 વાર, પણ હરે એ નામ આપણે લઈએ છીએ 8 વાર. બરાબર? તો એવા રાધારાણીનો આવિર્ભાવ દિવસ છે આવતીકાલે. જરૂરથી શક્ય હોય એ રીતે આપણે ઉપાસના કરવી. ઉપાસનાનો અર્થ થાય પાસે જઈને બેસવું. બરાબર? ઉપવાસનો અર્થ શું થાય? આપણે અપવાસ નામનો કોઈ શબ્દ નથી, ઉપવાસ શબ્દ છે. ઉપવાસ એટલે કે પાસે જાઉં. એટલે આ તો બધું આપણે કરીશું જ, ફાસ્ટિંગ ફ્રોમ ગ્રેન્સ ને, પણ સૌથી વધારે ઇમ્પોર્ટન્ટ જે કરવાનું હોય આવતીકાલે એ છે જેટલું બને એટલું વધારે ભગવાનના પવિત્ર નામનું જાપ કરવાનું. હરે કૃષ્ણ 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 હરે હરે, હરે રામ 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 હરે હરે. જે લોકો રોજની 1 માળા કરતા હોય એમને પ્રયત્ન કરવો કે 4 માળા કરીએ. જે 4 કરતા હોય એને 8 માળાનો પ્રયત્ન કરવો. 8 કરતા હોય એને 16 કરતા હોય એને 25 ઓલરેડી કરતા હોય 32 વાળાએ 64. જ્યાં પણ તમે હો, કોઈ કોમ્પિટિશન નથી. તમારી કોમ્પિટિશન એક જ જણ સાથે છે, એ છે યોર સેલ્ફ. તમે જે લેવલ ઉપર છો એ લેવલથી થોડું વધારે કરવું. તો એવો પ્રયાસ આવતીકાલે આપણે કરવો રાધાષ્ટમીના પવિત્ર દિવસે. ખૂબ ખૂબ સરસ મજાનું ભજન અને યસ, શ્લોકા પઠન અને અનુવાદ કોણે લીધા છે આજે માતાજી? હરે કૃષ્ણ. પ્રભુજી, શ્લોકા પઠન જય કિશોરી દેવી દાસી માતાજી અને અનુવાદ રાજેશ્વરી માતાજી નું હતું, પણ તે જોડાયા નહીં એટલે હું લીધું હતું. માતાજીનો અત્યારે મેસેજ છે, હમણાં જોયું. ઓકે, ખૂબ સરસ, થેન્ક યુ. થોડો ટાઈમ ઝોન નો ડિફરન્સ થતો હોય એટલે મેસેજ રહી જાય, બની શકે. તો યસ, જય કિશોરી દેવી દાસી માતાજી અને હેતલ માતાજી, ખૂબ ખૂબ આભાર. અને પરેશ શાહ પ્રભુ, પરેશ શાહ પ્રભુ તો અમારા કહેવાય ને પ્રભુજી ગ્રુપના સુપરસ્ટાર છે. જનરલી શ્લોકા પઠન, અનુવાદ અને ભજન ને આ બધી એવી વસ્તુઓ છે કે જેમાં પેલું કહેવાય ને કે માતાજીઓનો દબદબો હોય. કેમ કે ગાવામાં ને ગાયનમાં ને એમાં તમારો જનરલી માતાજી બધા હોય, લોકોનો અવાજ પણ બહુ સુંદર ને રાગ ને એવું બધું હોય. અમારે બધાને પેલું કે ને કે ગાવા બાવાનું બહુ ફાવે નહીં, બધા બાથરૂમ સિંગર હોય. એટલે પ્રભુજી બહુ ઓછા લીડ કરતા હોય. શરમ પણ આવે થોડી કે ભાઈ હવે આપણને આવડતું નથી ને ક્યાં બધાની સામે બોલવું. પણ એમાં બહુ સરસ પરેશ કુમાર શાહ પ્રભુ છે, છેલ્લા 1-2 મહિનાથી હું જોઉં છું કે એક્ટિવલી પાર્ટિસિપેટ કરે છે. શ્લોકામાં પણ હોય છે, અનુવાદમાં પણ સેવા આપે છે. અને આજે તો સરસ મજાના ભજન પણ લીધા. જો એમાં છે ને કઈ આમાં વી આર નોટ એક્સપર્ટ, બરાબર? એટલે એવું ના રાખવાનું કે મને તો રાગ નથી આવડતો ને મારો તો અવાજ સારો નથી ને. હમણાં જ અમે ભક્તિ વૃક્ષનો ક્લાસ હતો આની પહેલા, દર શુક્રવારે સાંજે 1 કલાક આપણે ભેગા થઈ છીએ ભક્તિ વૃક્ષમાં. એમાં ચર્ચા કરતા હતા અધ્યાય 3 શ્લોક 9 વિશે. એમાં એક વાત હતી કે તમારું જે કંઈ પણ કર્મ છે તમે શું કરો છો, તો કે વિષ્ણુ પ્રત્યાર્થે કરો છો. બરાબર? આપણે લોકોના મનોરંજન માટે કરતા હોય તો આપણે એવું થાય કે કેવું લાગશે, મારો અવાજ સારો હશે કે નહીં, રાગ મને બરાબર આવડતો હશે કે નહીં, લોકો હસશે તો એવું લાગશે. પણ ભગવાન છે આ કઈ નથી જોતા. ઇફ યુ આર ડુઈંગ ઇટ ફોર કૃષ્ણ, તમે વિષ્ણુ પ્રત્યાર્થે કરી રહ્યા છો, તો એ તમારું શું જુએ છે? માત્ર ને માત્ર ભાવ જુએ છે. એને તો રામચંદ્ર તરીકે જયારે આ પૃથ્વી પર આવ્યા ત્યારે શબરીના હાથના એઠા બોર ખાધા હતા. એઠા બોર, અધરવાઇઝ તમે વિચારો એઠા બોર કોઈ ખાય? નોર્મલ માણસે ન ખાય. ને એ પાછા કોના? એમ એઠા એટલે ચલો ફેમિલી મેમ્બર ના હોય કોઈ ના, તો તમે હજી ચલો એક થાળીમાં ખાઈ લો. ભીલડી, એક વનવાસી. આજના જમાનામાં પેલા રેફરન્સમાં કેવા જઈએ તો આવું કઈ જ એમને ન રાખ્યું. કોઈ અસ્પૃશ્યતા નહીં, કોઈ જ વસ્તુ નહીં. પ્રેમપૂર્વક શબરીએ જે કોઈ પણ એના પોતા ચાખેલા એઠા બોર આપ્યા એ ખાધા. કેમ? તો કે શબરી જે હતા ભગવાનના પરમ ભક્ત હતા. આખી સ્ટોરી છે રામાયણમાં. તો ભગવાન જે છે એ ભાવ જુએ છે. તો જરા એમાં આપણે એવું નહીં રાખવાનું ને ડેફિનેટલી બધા એક્ટિવલી પાર્ટિસિપેટ કરવાનું. બધાને રિક્વેસ્ટ છે કોઈને કોઈ રીતે જોડાવ. તમારા જે કોઈ પણ સ્કિલ છે એને તમે કૃષ્ણ પ્રત્યાર્થે અર્પણ કરો. તમને સારું ગાતા આવડે છે, તમને મ્યુઝિક ઇન્સ્ટ્રુમેન્ટનો શોખ છે, આપણી સાથે છે જય કિશોરી દેવી દાસી માતાજી, એમના સન છે મીર મકવાણા પ્રભુ, મૃદંગ બહુ સરસ મૃદંગ વગાડે.
એક દિવસ ક્યારેક હશે આપણને ચાન્સ મળશે તો આપણે લાભ લેશું. તો મ્યુઝિક તમને આવડતું હોય, મ્યુઝિક નો તો તમે કૃષ્ણ પ્રત્યાર્થે તમારા સ્કિલ એમાં અર્પણ કરી શકો. તમને સારું બોલતા આવડતું હોય, તમને પાવર પોઈન્ટ પ્રેઝન્ટેશન બનાવતા આવડતા હોય, યુ આર ગુડ વિથ વોટ્સએપ, ટેકનિકલ બધી વસ્તુ, એક્સેલ શીટ મેન્ટેન કરતા આવડતું હોય તો એડમિન, કેટલી બધી સેવાઓ છે. સારા ચિત્ર બનાવતા આવડતા હોય, ગ્રાફિક ડિઝાઇનિંગ નું કામ આવડતું હોય, ટ્રાન્સલેશન સેવાઓ, તમે ટીચર હો અને તમે ગુજરાતી થી ઇંગ્લિશ, ઇંગ્લિશ થી ગુજરાતી ટ્રાન્સલેશન સારું કરી શકતા હો, એટલી સેવાઓ અવેલેબલ છે. યુ કેન નોટ થિંક, એટલી બધી સેવાની જરૂર છે. તો બધાને વિનંતી કે ડેફિનેટલી પોતપોતાના સ્કિલ સેટ પ્રમાણે જે કંઈ પણ શક્ય હોય એ રીતે વિષ્ણુ પ્રત્યાર્થે કર્મ કરીએ. કેમ કે અલ્ટિમેટ ગોલ આપણો બધાનો એ જ છે. દરેક યજ્ઞ, આપણે હમણાં ચર્ચા કરી રહ્યા હતા ભક્તિ વૃક્ષના ક્લાસમાં, કે દરેક યજ્ઞના અંતે આપણે શું બોલીએ છીએ? જે યજ્ઞની અંદર જે આહુતિ આપવામાં આવે, આહુતિના અંતે આપણે શું બોલીએ છીએ? નમઃ. ઇદમ ન મમ, ઇદમ વિષ્ણવે ઇદમ ન મમ. બરાબર ને? કે આ બધું જે કંઈ પણ મેં કર્યું, આ આહુતિ છે કોના માટે છે? મારા માટે નથી. કોના માટે છે? વિષ્ણુ માટે છે. એટલે ઓમ નારાયણાય વિદ્મહે વાસુદેવાય ધીમહિ તન્નો વિષ્ણુ પ્રચોદયાત સ્વાહા. ઇદમ વિષ્ણવે ઇદમ ન મમ. બરાબર? તો આ બધું આપણા માટે, વિષ્ણુ માટે છે, કૃષ્ણ ભગવાન માટે છે. તો યસ, આની સાથે આપણે સ્ટાર્ટ કરીશું ચેપ્ટર નંબર 12, અધ્યાય 12. અધ્યાય 12 જે છે એની સાથે એક સેકન્ડ બેન્ચમાર્ક આવે છે આપણી 18 દિવસની જર્નીનો. કયો બેન્ચમાર્ક છે? કયો માઇલસ્ટોન છે 12મા અધ્યાય સાથે? જ્ઞાન યોગ. ભક્તિ યોગ. નો અંત. યોગ ભક્તિ યોગ છેલ્લો અધ્યાય. ભક્તિ યોગ. આપણે 18 અધ્યાયને 3 પાર્ટમાં ડિવાઈડ કર્યા છે. પહેલા 6 કર્મયોગ, પછીના 6 ભક્તિ યોગ, અને છેલ્લા જે 6 છે એ છે જ્ઞાન યોગ. તો એમાં જ્ઞાન યોગ આવતીકાલથી શરૂ થશે 13મા અધ્યાયથી, અને ભક્તિ છે પૂરી થશે. શું વાત કરો છો? ભક્તિ પૂરી? ના, ભક્તિ તો પૂરી થતી જ નથી. આખી ભગવદ્ ગીતા ભક્તિ જ છે. પણ વચ્ચેના 6 અધ્યાય એક કર્મ દ્વારા ભક્તિ, છેલ્લા 6 અધ્યાય જ્ઞાન દ્વારા ભક્તિ, અને વચ્ચેના જે 6 અધ્યાય એ છે પ્યોર ડિવોશનલ સર્વિસ. તો એ પ્યોર ડિવોશનલ સર્વિસ એનો છેલ્લો અધ્યાય એટલે અધ્યાય 12. ઘણા બધા એવા વૈષ્ણવો છે કે જેને 12મો અધ્યાય છે ને એનું પારાયણ એને મોઢે આવડતું હોય. સૌથી નાનો અધ્યાય છે, 20 જ શ્લોક છે, અને ખૂબ જ ઇમ્પોર્ટન્ટ છે. એટલે ઘણા બધા લોકોને છે 12મા અધ્યાયના શ્લોક મોઢે હોય છે, કંઠસ્થ હોય છે આખો અધ્યાય. તો એવો 12મો અધ્યાય આપણો સ્ટાર્ટ થાય છે. અને એની સાથે ભક્તિનું સર્વોચ્ચ પોઈન્ટ છે એ આજે આપણે જોશું. કનેક્ટ કરી આને 11.55 સાથે. છેલ્લો શ્લોક હતો 11મા અધ્યાયનો. કોઈને બોલવો છે? પુસ્તકમાંથી જોઈને પણ તમે બોલી શકો છો. બહુ જ ઇમ્પોર્ટન્ટ શ્લોક છે. એટલે ધેટ્સ વાય વી આર એમિંગ કે કોઈ જો જોઈને પણ બોલી શકે. ભગવદ્ ગીતા એઝ ઇટ ઇઝ જો તમારી પાસે હોય તો પેજ નંબર 575, 575માં પાના ઉપર છે એ શ્લોક તમારે. યસ, હેતલ મિસ્ત્રીજી, હરે કૃષ્ણ. હરે કૃષ્ણ પ્રભુજી. શ્લોક નંબર 55. મત કર્મ કુન્મત પરમો મત ભક્તા સંગ વર્જિતા નિર્વરે સર્વભૂતેષુ યહ સ મામેતિ પાંડવ. મત કર્મ, શું કે છે ભગવાન? મત કર્મ કૃત, એટલે કે મારું કાર્ય કરવામાં પરાયણતા. મત પરમ, મને પરમ માનતો. મત ભક્ત સંગ વર્જિત નિર્વૈર સર્વભૂતેષુ યસ મામેતિ પાંડવ. હે પ્રિય અર્જુન, સકામ કર્મ તથા માનસિક તર્ક વિતર્કના સંસર્ગ દોષથી રહિત થઈને જે મારી શુદ્ધ ભક્તિમાં પરાયણ રહે છે, જે મારે માટે જ કર્મ કરે છે, જે મને જ જીવનનું પરમ ધ્યેય માને છે, અને જે જીવ માત્ર પ્રતિ મૈત્રીભાવ રાખે છે, તે નક્કી મને પામે છે. અને એના કનેક્શનમાં જ હવે અધ્યાય 12મો છે. શ્રી રાધા ગોવિંદ કી જય, નરસિંહદેવ કી જય, ગૌર નિતાઈ કી જય. આપણો જે આ કોર્સ છે ઇટ ઇઝ બેઝડ ઓન ધ ટીચિંગ્સ ઓફ His Divine Grace Krishna Kripa Murti Om Vishnupad Paramahans Parivrajkacharya Astodharshat Shri Srimad Abhay Chanarvind Bhakti Vedanta Swami Srila Prabhupada Ki Jai. સરસ મજાનું એક ચિત્ર છે. કોણ છે ચિત્રમાં? સ્લાઇડમાં કોણ દેખાય છે? કયા કયા પાત્ર છે? રામ, સીતા અને લક્ષ્મણ. હનુમાનજી, રામજી, સીતાજી, લક્ષ્મણજી. ઓકે, કોઈને એડ કરવું છે? સ્લાઇડમાં શું દેખાય છે અને
આ સ્લાઇડ નો અહીંયા ભાઈ આ તો આ ભગવદ્ ગીતા અને રામાયણ ને બધું ક્યાં મિક્સ કરો છો તમે? આ તો ચિત્ર છે રામાયણ નું છે. અત્યારે તો આપણે ભગવદ્ ગીતા તો મહાભારત નો ભાગ છે. આમાં આ ક્યાંથી આવી ગયું આ બધું? હા, હનુમાનજી ને આમાં ક્યાં લઈ આવે તમે? હનુમાનજીની ભક્તિ. ભરતજી પણ છે સાથે પાદુકા લઈને. ઓકે, વેરી નાઇસ ઓબ્ઝર્વેશન. હા, પાદુકા લઈને ભરતજી પણ છે. રામ લક્ષ્મણ જાનકી જય બોલો હનુમાન ભગવાન કી. યસ. તો આખો રામ દરબાર છે અને એનો રેફરન્સ અહીંયા શ્રીમદ ભગવદ્ ગીતામાં કેમ આવે? હરે કૃષ્ણ. ચલો, નવા પાર્ટિસિપેન્ટ્સ માંથી કોઈ બોલો. બધા જાગો છો ને, સાંભળો છો ને? ખાલી ભક્તિ યોગ છે હા પ્રભુજી, ભક્તિ યોગ છે એટલે હનુમાનજી જે ભગત હતા હા માં કહી શકાય કે એના જેવી ભક્તિ કરવી જોઈએ, દાસ્ય ભાવ સ્વીકારીને. હરિભો. ભક્તિની વાત આવે એટલે સૌથી પહેલા આપણા નામ, આપણા હૃદયમાં સૌથી પહેલું નામ આવે પવન પુત્ર હનુમાન કી જય, સિયાવર રામચંદ્ર કી જય. ભગવાનના પરમ ભક્ત, હંમેશા ભગવાનના ચરણ કમળમાં સેવા માટે તૈયાર એવા હનુમાનજી. એનાથી વધારે ભક્તિમાં એમનાથી વધારે શ્રેષ્ઠ કોઈ પાત્ર શોધવું મુશ્કેલ છે. સરસ મજાનું ચોપાઈમાં કહે છે, વિદ્યાવાન ગુણી અતિ ચાતુર, રામ કાજ કરી બેકો આતુર. કેવા હોય? હંમેશા ઓલવેઝ રેડી. ને એવું નથી, હનુમાનજી છે એ તો વિદ્યાવાન પણ એટલા હતા, બુદ્ધિમાં, ચાતુર્યમાં. હી વોઝ ધ પેલું કહેવાય ને અમાત્ય હતા, એના મેઇન મિનિસ્ટર કહેવાય. જે સુગ્રીવ ને બાલીને જે બધા જે રાજ્ય ચલાવતા એમાં એક મેઇન એમના પ્રધાન હતા. બહુ જ બુદ્ધિશાળી હતા અને ચતુર એટલા. શક્તિમાં તો ક્યાં વાત જ કર્યું. પણ કેવું સૌથી એમની મોટી જે ક્વોલિટી છે, રામ કાજ કરી બેકો આતુર, ઓલવેઝ રેડી એટ લોટસ ફીટ ઓફ લોર્ડ રામ. જસ્ટ તમે આદેશ આપો. કેવા અઘરા અઘરા આખા રામાયણના બધા પ્રસંગ છે. પેલું કહેવાય ને કે ડિઝાસ્ટર મેનેજમેન્ટ અથવા તો ઇમરજન્સી, કાંઈ પણ ઇમરજન્સી આવે એટલે સૌથી પહેલા હનુમાનજી હાજર હોય. લક્ષ્મણજીને પેલું લેવા માટે જડીબુટ્ટી લઈ આવવાની છે, સીધા રેડી ટેક ઓફ કરીને ક્યાંથી ક્યાં પહોંચીને છેલ્લે નથી મળતું આખો પહાડ ઉપાડીને લઈ આવે. પેલું લક્ષ્મણજીને એનું પેલું શેષનાગ વાળું પેલું ઇન્દ્રજીત જે પેલું મારે છે અને પાસમાં નાગપાસમાં સપડાઈ જાય છે, એ સમયે પણ એક એક ઘટના સીતા માતાજીને સંદેશો આપવા જવાનું હોય છે, દૂત બનીને જવાનું હોય છે રાવણ પાસે, રામ કાજ કરી બેકો આતુર. અને ભગવાન પણ એમને ખૂબ જ, એમને આપણે એમ માનીએ છીએ કે હનુમાનજી તો હંમેશા, તમે હનુમાનજીનો કોઈ પણ ફોટો જુઓ ને તો ભગવાન સાથે હંમેશા એ સેવક તરીકે એમના ચરણ કમળમાં બિરાજમાન હશે. બરાબર. પણ શ્રીરામ શું કહે છે? એ કહે છે, અસ કહી શ્રીપતિ કંઠ લગાવે, એને ગળે લગાવે. એ તમારું સ્થાન છે એ મારા ગળે છે. બરાબર. અને કે છે, તુમ મમ પ્રિય ભરતી સમ ભાઈ. બરાબર. એ તમે મને જેવો ભરત મને મારો પ્રિય છે, મારો ફેવરિટ, મારો ભાઈ છે ભરત, તો એવી રીતે તુમ મમ પ્રિય ભરતી સમ ભાઈ, તમે મારા ભાઈ સમાન છો. એવા હનુમાનજી છે એ ભક્તિ યોગનું સર્વોચ્ચ ઉદાહરણ છે. આપણા શાસ્ત્રોમાં ખૂબ જ અદ્ભુત વર્ણન છે. તો હનુમાનજી પાસેથી આપણને એવી ભક્તિ પ્રાપ્ત થાય એવી આપણે કામના કરીએ. નૈષ્ઠિકી ભક્તિ જેને કહેવાય, અનન્ય ભક્તિ. સરસ મજાનો એક કિસ્સો છે રામાયણનો કે રામ નામમાં, ભગવાનના નામમાં શું તાકાત છે. તો પેલું કે છે ને, બધા સેતુ બાંધી રહ્યા હોય છે ને, નલ અને નીલ ભેગા થઈ અને પેલો જયારે લંકા જવાનું હોય છે તો એક સેતુ બાંધી રહ્યા હોય છે, પુલ બાંધે. તો સેતુ માટે શું કરે છે એ લોકો? તો પેલા પથરા પેલા નાખે છે બધા, તો પથરા ડૂબી જાય છે. તો એ પથરા ઉપર શું લખે છે? રામ. રામનું નામ લખે છે અને રામના નામે પથરા લખી લખી અને બધું બનાવતા હોય છે. આખી ઘણી સરસ મજાનું વર્ણન છે. બધી નાની નાની ખિસકોલીઓ આવે છે. ખિસકોલીઓ કે અમારો, અમે પણ કંઈક કરવા માંગીએ છીએ, એ પણ પોતાનો ભાગ આપે. શ્રીરામજી ત્યાં વિચારે છે કે આ લોકો કે આ સારું જબરું કરે છે, આ પથ્થર મૂકે છે અને બધા પથ્થર છે તરે છે અને એના ઉપર પુલ બનાવે છે. હું પણ પ્રયત્ન કરું. ભગવાન જઈ અને એક પથ્થર છે ફેંકે છે, તો એ પથ્થર તો ડૂબી જાય. ભગવાન થોડા કન્ફ્યુઝ થઈ જાય કે આ લોકો મારા બેટા બધા પથ્થર નાખે છે ને પુલ બની જાય છે ને હું પથ્થર મૂકું છું તો ડૂબી જાય. આવું પછી હનુમાનજી આવે છે. હનુમાનજી કહે છે કે આ પથરા એટલે તરે છે કે એના ઉપર તમારું નામ લખ્યું છે. હા,
પથ્થર ઉપર તમારું નામ લખવું પડે છે. નામના પથરા કરે. અને તમે રામ જેને ડૂબાડે એને કોણ ઉગાડે? એટલે તમે પથ્થર મૂકશો તો એ ડૂબી જ જવાનું. તમારા પથ્થર થી કઈ નથી થવાનું. તમે મહેનત કરવાનું રહેવા દો. એના માટે તો તમારે એના ઉપર મારા પ્રભુનું રામનું નામ લખવું પડે. એ રામના નામના પથરા કરે. બાકી તમે પથ્થર નાખો તો જેને રામ ડૂબાડે એને કોણ ઉગાડે? એટલે એવું ભગવાન રામના નામમાં એટલી શક્તિ છે. આપણે કળિયુગની અંદર કહીએ છીએ ને, હમણાં જ આપણે ચર્ચા થતી ભક્તિ વૃક્ષના ક્લાસમાં, કૃતે યદ્ધ્યાયતો વિષ્ણુ ત્રેતાયામ યજતો મખે. કૃતે એટલે કે સતયુગ. સતયુગની અંદર ભગવત પ્રાપ્તિ. સતયુગની અંદર ભગવત પ્રાપ્તિ કઈ રીતે થાય? નિયત કર્મ શું છે સતયુગની અંદર? તો કૃતે યદ્ધ્યાયતો વિષ્ણુ. વિષ્ણુનું ધ્યાન કરવું એ સતયુગમાં એડવાઇઝેબલ હતું. કેમ? તો કે સતયુગની અંદર મનુષ્યનું જે આયુષ્ય હતું એ હતું 1,00,000 વર્ષ. હા, એટલે 1,00,000 વર્ષમાંથી યુ કેન સ્પેર કે ભાઈ ચાલો 2-5 હજાર વર્ષ જઈ અને આરાધના કરી, ધ્યાન કર્યું. કૃતે યદ્ધ્યાયતો વિષ્ણુ ત્રેતાયામ યજતો મુખે. ત્રેતાયુગ જયારે આવ્યો, જયારે શ્રી રામચંદ્ર આવ્યા, ત્યારે ભગવત પ્રાપ્તિનો જે રસ્તો હતો એ હતો યજ્ઞ દ્વારા. યજ્ઞ કરી અને મોટા યજ્ઞ થતા. રાજસૂય યજ્ઞ, અશ્વમેધ યજ્ઞ. દ્વાપરે પરિચર્યાયામ. દ્વાપર યુગની અંદર ભગવાનની મંદિરમાં જઈ એમની સેવાપૂર્વક પૂજા કરવી, અર્ચ વિગ્રહની સ્થાપના કરવી, એને વંદન કરવા, એની ઉપાસના કરવી. કૃતે યદ્ધ્યાયતો વિષ્ણુ ત્રેતાયામ યજતો મુખે દ્વાપરે પરિચર્યાયામ કલો તત હરિકીર્તનાદ. કળિયુગની અંદર જે છે એ છે હરિનામનું કીર્તન. એના સિવાય બીજો કોઈ શ્રેષ્ઠ માર્ગ નથી. હરેર નામ હરેર નામ એવ કેવલમ. એના સિવાય બીજી કોઈ જ ગતિ નથી. તો એ ભગવાનના નામમાં જે શક્તિ છે, એ ભગવાનનું નામ લઈ અને પથરા પણ તરી ગયા. આપણે તો જીવતા જાગતા માણસો છે. આપણે જયારે ભગવાનના પવિત્ર નામનો જાપ કરીએ, હરે કૃષ્ણ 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 હરે હરે, હરે રામ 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 હરે હરે, ત્યારે ડેફિનેટલી આપણે પણ તરી જશું. બીજું ચિત્ર જે છે એમાં દેખાય છે, તમે જો ભગવાનના ભક્તને ભગવાન લેવા આવે છે. વ્યક્તિવાદી અને અવ્યક્તવાદી કૃષ્ણ ભક્તિની સર્વોપરિતા, ભક્તિના પ્રગતિશીલ તબક્કા અને ભગવાન કૃષ્ણને પ્રિય એવા ગુણો. આજનો અધ્યાય નાનો છે પણ એમાં સ્ટોરીઝ ઘણી બધી છે, કિસ્સાઓ ઘણા બધા છે. વિલ સી કેટલાક કવર આપણે કરી શકીએ છીએ. સ્ટાર્ટ વિથ શ્લોકા ક્રમાંક 1. અર્જુન ઉવાચ એવં સતત યુક્તાયે ભક્તાસ્ત્વાં પર્યુપાસતે યે ચ પક્ષરમ વ્યક્તમ તેષામ કે યોગવિત્તમઃ. અર્જુને પૂછ્યું, જેઓ સતત આપની ભક્તિમય સેવામાં લાગેલા રહે છે અને જેઓ અવ્યક્ત નિર્વિશેષ બ્રહ્મની ઉપાસના કરે છે, આ બેમાંથી વધારે સિદ્ધ કોને માનવા? જો હવે ક્વેશ્ચન જે ચેન્જ થતા જાય છે, જેમ આગળ વધીએ ને એમ જે લેવલ જે છે એ થોડુંક હાઈ થતું જાય છે. હવે એ સવાલ નથી કે કર્મ કરવું કે ન કરવું, એ બધું આગળ પૂછાઈ ગયું. કર્મ શ્રેષ્ઠ છે કે સંન્યાસ શ્રેષ્ઠ છે? કર્મ કરવું તો કૃષ્ણ ભાવનામાં કર્મ કરવું, નિષ્કામ કર્મ કરવું, કેવું કામ કરવું? હવે સવાલ એવો આવે છે કે ભાઈ કન્ફર્મ થઈ ગયું કે ભક્તિમય સેવા જ કરવી. ભગવાને ફરીથી પાછું ગઈકાલે પણ 11મા અધ્યાયના 55મા શ્લોકમાં પણ કહી દીધું. એની પેલા પણ મધ્યાજીમાં નમસ્કુરુ, કે મને વિચાર, મને પ્રાર્થના કર, મને ભોગ લગાવ, મને નમસ્કાર કર, એ બધું જ આવી ગયું. એટલે હવે ભક્તિ જે શ્રેષ્ઠ છે કન્ફર્મ થઈ ગયું. હવે અર્જુનનો પ્રશ્ન છે કે ભક્તિ કોની કરવાની? નિરાકારની પૂજા કરવાની, જેઓ અવ્યક્ત નિર્વિશેષ બ્રહ્મની ઉપાસના કરે છે, અથવા તો જે સતત આપણી ભક્તિમય સેવામાં લાગે છે? કોને સિદ્ધ માનવા? કૃષ્ણ હવે જેમની પાસે ભગવદ્ ગીતા એઝ ઇટ ઇઝ હોય, એ લોકોએ જરૂરથી ભાવાર્થ વાંચવું, કેમ કે ભાવાર્થ વાંચવાથી છે ને આપણને સમજાશે. ભગવદ્ ગીતા તો આપણે જીવનમાં આની પહેલા પણ ઘણી વખત વાંચી ગયા છે, પણ આપણને આપણા જીવનમાં ટ્રાન્સફોર્મેશન નથી આવતું. આપણે ખાલી શ્લોક વાંચીને, અનુવાદ વાંચીને મૂકી દઈએ. પણ પ્રભુપાદ એટલો સરસ ભાવાર્થ લખ્યો છે. એક એક શ્લોકની સાથે એટલા બધા રેફરન્સીસ છે, પુરાણોના, વેદોના, ઉપનિષદના, એટલા બધા રેફરન્સીસ છે કે આપણા માટે જે આખી પ્રોસેસ છે ને સમજવી બહુ ઈઝી થઈ જાય. કૃષ્ણ હવે સાકાર, નિરાકાર તથા વિશ્વરૂપ વિશે સમજૂતી આપી ચુક્યા છે અને બધા પ્રકારના ભક્તો તથા યોગીનું વર્ણન પણ કરી ચુક્યા છે. સામાન્ય રીતે આધ્યાત્મવાદીઓને 2 વર્ગોમાં વહેંચી શકાય છે: નિર્વિશેષવાદી અને સગુણવાદી. સગુણવાદી ભક્ત પોતાની સમગ્ર શક્તિથી પરમેશ્વરની સેવા કરે છે. નિર્વિશેષવાદી પણ પ્રવૃત્તિમાં પરોવાય છે, પણ તે કૃષ્ણની પ્રત્યક્ષ સેવામાં નહીં, પરંતુ અવ્યક્ત નિર્વિશેષ બ્રહ્મનું ધ્યાન કરે છે. આ અધ્યાયમાં આપણે જોઈશું કે પરમ સત્યના સાક્ષાત્કારની વિભિન્ન પદ્ધતિઓમાં ભક્તિ યોગ અર્થાત ભક્તિમય સેવા સર્વોત્કૃષ્ટ છે.
જો કોઈને પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વરનું સાનિધ્ય જોઈતું હોય તો તેણે ભક્તિમય સેવા અપનાવવી જોઈએ. બહુ જ સિમ્પલ છે. ભગવાનનો જવાબ પણ છે બહુ સિમ્પલ. ભગવાન એક જ સેન્ટેન્સમાં કહી દે છે. શ્રી ભગવાન ઉવાચ એવમ મય્યાવેશ્ય મનો યે મામ નિત્ય યુક્તા ઉપાસતે શ્રદ્ધયા પરયોપેતા તે મે યુક્ત તમામતઃ. જો આ 54મો અને 55મો આપણે જે ગઈકાલે જોયું હતું, બરાબર, અર્જુનજીનો સવાલ હતો કે નિરાકાર સ્વરૂપની પૂજા કરવી કે સગુણ પૂજા કરવી. તો ભગવાને 54 અને 55 સાથે ફરીથી કનેક્ટ કરે છે અહીંયા કે હે અર્જુન, માત્ર અનન્ય ભક્તિ દ્વારા જ મને મૂળ રૂપમાં જાણી શકાય છે કે જે રૂપમાં હું તારી સામે ઉભો છું. કયા રૂપમાં ભગવાન ઉભા છે અર્જુનજીની સામે? સ્લાઇડમાં કયું ચિત્ર દેખાય છે? કયું સ્વરૂપ છે? દ્વિભુજ શ્યામ સુંદર દ્વિભુજ દ્વિભુજ શ્યામ સુંદર દ્વિભુજ. દ્વિભુજ ભગવાન આ સ્વરૂપનો દર્શન કરવા જોઈએ. દ્વિભુજ નાલા ચતુર્ભુજ કરતા દ્વિભુજ શ્યામ સુંદર મુરલી મનોહર સ્વરૂપ છે, બરાબર. તો ભગવાનનું સ્વરૂપ છે. ભગવાન ચોપડી કોની છે? ભગવત એમને જોઈ છે હમણાં? તો મારે વાંચવા તો હરે કૃષ્ણ. મ્યુટ રાખજો પ્લીઝ. વાતો કરે છે. હરે કૃષ્ણ. તમે હરે કૃષ્ણ. અવાજ આવે છે મારો? હા પ્રભુજી આવે છે. હા પ્રભુજી આવે છે. હા આવે છે. યસ, ઓકે. હરે કૃષ્ણ. પ્લીઝ થોડું ડિસિપ્લિન જાળવો અને તમે પોતાને મ્યુટ રાખો. આખો ક્લાસ ડિસ્ટર્બ થઈ જાય. યસ, થેન્ક યુ. તો મત કર્મ આપણે આ જોયો તો શ્લોક. અને હવે ભગવાન કહે છે, શું કહે છે કે નેક્સ્ટ શ્લોકમાં મય્યાવેશ્ય મનો યે મામ નિત્ય યુક્તા ઉપાસતે શ્રદ્ધયા પરયોપેતા તે મે યુક્ત તમામતા. પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વર બોલ્યા, જે મનુષ્યો મારા સાકાર રૂપમાં પોતાના મનને સ્થિર કરે છે અને અત્યંત શ્રદ્ધાપૂર્વક મારી પૂજા કરવામાં પરાયણ રહે છે, તેઓ મારી દ્રષ્ટિએ પરમ સિદ્ધ છે. ભગવત પ્રાપ્તિના 3 તબક્કા છે આત્મ સાક્ષાત્કારના. 3 સ્ટેજ છે. પહેલા સ્ટેજમાં શું હોય? તો પહેલા સ્ટેજમાં લોકો બ્રહ્મની ઉપાસના કરે. ઘણા બધા એવા લોકો છે, ઘણા સંપ્રદાય છે, ઘણા પંથ છે કે જે બ્રહ્મની પૂજા કરે. એ લોકો એમ કે છે કે ભગવાન છે એનું કોઈ સ્વરૂપ નથી, ફોર્મ નથી. એ કયા સ્વરૂપમાં છે? એ નિરાકાર છે, એક પ્રકાશ છે, એટલે પ્રકાશની પૂજા કરે. ઘણા ધર્મ છે આખા કે જે ધર્મમાં અગ્નિની પૂજા થાય. તો એ લોકો શું કહે છે કે આ જે છે ને પ્રકાશ જે છે એ ભગવાન છે અને એની પૂજા કરે છે. એ લોકો ખોટા નથી, પણ એ લોકો પાપા પગલી કરી રહ્યા છે અને પેલા સ્ટેપ ઉપર આવીને અટકી ગયા છે. બ્રહ્મ જે છે એ ભગવાનનું જ દૈદીપ્યમાન તેજ છે, પણ એ પહેલું તબક્કું છે. આત્મ સાક્ષાત્કારના 3 સ્ટેજ છે. તમે કોઈ વિષયમાં તમારે એક્સપર્ટીઝ હાંસલ કરવી હોય તો પહેલા તમે એમાં શું કરો? મિનિમમ ગ્રેજ્યુએશન તો મિનિમમ જોઈએ. પછી વધારે તમને એમાં એક્સપર્ટીઝ જોતી હોય તો તમે શું કરો? માસ્ટર્સ. અને હજી વધારે તો તમે શું કરો? માસ્ટર્સ પછી હરે કૃષ્ણ પીએચડી. હે ને? આપણામાંથી જો છે ઘણા, આમાંથી તમારામાંથી પીએચડી હશે કોઈ? હા, હેતલ મિસ્ત્રીજી આઈ થિંક પીએચડી છે. તો પીએચડી કર્યું કેમ? તો કે એક્સપર્ટીઝ એકદમ શ્રેષ્ઠ મારે જોઈએ. ઇવન તમે જો જોબ ક્યાંય હોય, ક્વોલિફિકેશન માંગવામાં આવે, કોઈ જગ્યાએ ઇન્ટરવ્યુ હોય, તો એમાં સૌથી પહેલો પ્રેફરન્સ કોને આપવામાં આવે? ગ્રેજ્યુએટ હોય એને આપવામાં આવે. માની લો કે એક પોસ્ટ છે, ભારત સરકારે પોતાના કોઈ એક વિજ્ઞાનના કોઈ એક ડિપાર્ટમેન્ટ છે, માની લો કે ઈસરોમાં છે, તો એમાં એક વેકેન્સી બહાર નીકળી છે. એ વેકેન્સી માટે ઇન્ટરવ્યુ લેવામાં આવે છે. એનો એલિજિબિલિટી ક્રાઇટેરિયા જે છે એ જ પહેલા તો એવો હોય કે મિનિમમ પોસ્ટ ડોક્ટરલ સ્ટડી, અથવા તો માની લો કે એલિજિબિલિટી ક્રાઇટેરિયા એવો ન હોય પીએચડી, અને તેમ છતાં 3 લોકો આવે, એમાંથી એક જણ ગ્રેજ્યુએટ હોય, એને માની લો કે ફિઝિક્સ બીએસસી ફિઝિક્સ કરેલું છે, બીજા એમએસસી ફિઝિક્સ કરેલું છે, અને ત્રીજો જે છે એને ફિઝિક્સની અંદર કોઈ ટોપિક હોય, માની લો કે ક્વોન્ટમ ફિઝિક્સ, એની અંદર પીએચડી કર્યું છે, તો કોની પસંદગીના ચાન્સીસ વધારે છે?
ગ્રેજ્યુએટ ના, પોસ્ટ ગ્રેજ્યુએટ ના કે પીએચડી ના? વધારે ડિગ્રી વાળાના જ. હરે કૃષ્ણ. ઓબ્વિયસલી જેની પાસે હાયર ડિગ્રી હશે, વધારે ક્વોલિફિકેશન જેનું હશે, જેની પાસે પીએચડી હશે, એના ચાન્સીસ વધી જશે. આત્મ સાક્ષાત્કારના જે 3 સ્ટેજ છે એમાંથી પહેલું સ્ટેજ છે બ્રહ્મ, બ્રહ્મની ઉપાસના, પ્રકાશ પુંજની ઉપાસના. એ જસ્ટ બિગિનિંગ છે. ખોટું નથી પણ પૂરતું નથી. એનાથી એક સ્ટેપ જ્યારે તમે આગળ વધો ત્યારે તમે આગળ આવો અને તમને ખબર પડે. થોડુંક ઝૂમ કરો, દૂરથી ખાલી પ્રકાશ દેખાતો હોય, થોડાક તમે નજીક જાઓ, મોબાઈલમાં આવે છે ને હવે ઝૂમ, થોડાક તમે નજીક જાઓ તો તમને જોવા મળે પરમાત્મા. પરમાત્મા એટલે ભગવાનનું કયું સ્વરૂપ છે? ચતુર્ભુજ સ્વરૂપ. હાથમાં શંખ, ચક્ર, ગદા, પદ્મ, એવું ભગવાનનું સરસ મજાનું ચતુર્ભુજ સ્વરૂપ છે. એને તમે કહી શકો પેલું હતું ગ્રેજ્યુએશન, આ હતું પોસ્ટ ગ્રેજ્યુએશન. અને હજી આગળ ભગવાનને શ્રેષ્ઠ સ્વરૂપમાં જોતું હોય તો ઉચ્ચ ક્વોલિફિકેશન શું છે? દ્વિભુજ, શ્યામ સુંદર, મુરલી મનોહર, એવું જે પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વર ભગવાન શ્રી કૃષ્ણનું જે ફોર્મ છે એ છે. તો આ 3 સ્ટેપ છે, બ્રહ્મ, પરમાત્મા અને ભગવાન. સરસ મજાની એક એનોલોજી છે, સ્ક્રીન ઉપર તમે જોઈ રહ્યા છો. માતાના ગર્ભમાં 2 બાળકો છે, ટ્વિન્સ કહીને આપણે, જોડકા. એક બાળક છે કે છે આઈ કાન્ટ વેઇટ, હું જન્મવાની રાહ જોઈ શકતો નથી, મારે આપણી માતાને મળવું છે. બીજું બાળક શું કહે છે? ઓ તમે તો અંધશ્રદ્ધાળુ છો, જન્મ જેવું કઈ નથી, આપણે અહીંયા અંધકારમય દુનિયામાં રહીએ છીએ અને પછી આપણે બધા મરી જશું, જે છે બધું અહીંયા જ છે. અને સમજવાની કોશિશ કરજો એનોલોજી. એક બાળક છે શું કહે છે કે મારે જન્મ લઈને બારે આવવું છે, મારે મારી માતાને, આપણી માતાને મળવું છે. બીજું કહે છે કે એવું માતા જેવું કઈ હોતું નથી, જે છે અહીંયા જ છે. હા, ખાઓ પીઓ ને જલસા કરો, જિંદગી ના મિલેગી દોબારા. પેલું બાળક કહે છે ના ભાઈ, આપણને આપણી માતા પ્રેમ કરે છે, આ બધાનો અંત ન હોઈ શકે. પેલું બાળક કહે છે કે આ બધું અંત છે, જે છે અહીંયા જ છે, બારે કઈ નથી. બીજું બાળક કહે છે કે શું કહે છે કે ના, આ તો આપણી માતા છે, આપણને પ્રેમ કરે છે. તો કે કોણ માં? કોની વાત કરે? શું તે માતા જોઈ છે? કોઈએ તેને જોઈ છે? મારી કોઈ માતા નથી, તારી પણ નથી. ક્યાં છે? મને બતાવ. ઘણા લોકો એમ કે આ શું ભગવાન ભગવાન કરો છો? ક્યાં છે ભગવાન? જોયા છે ભગવાનને? કોઈ જોયા છે ભગવાન? ક્યાં છે? આવું કઈ ભગવાન ભગવાન જેવું કઈ છે નહીં. હોય તો બતાવો, ચલો પ્રૂફ આપો. ઓલું બાળક પણ કે છે કોણ માં? શું માં? જોઈ છે તે? પેલો કે આપણે તેની અંદર છીએ. હા, માતાના ગર્ભમાં છે એ કે આપણે તેની અંદર છીએ, તે આપણી આસપાસ છે. હું તો ક્યાંય કોઈને જોતો નથી, મને કોઈ દેખાતું નથી. શું તમે એ કે ઠોકમ ઠોક કરો છો? તાર્કિક રીતે હું તમને લોજિકલી આઈ કેન પ્રૂવ કે માતાનું અસ્તિત્વ નથી. કેવી રીતે વિચારે છે? આપણે જીવી રહ્યા છીએ, તને શું લાગે છે કે આપણી સંભાળ કોણ લે છે? આપણી જરૂરિયાતો કોણ પૂરી પાડે છે? માતાના ગર્ભમાં જયારે બાળક હોય, બરાબર, તો બાળકની કોઈ સ્વતંત્ર પોતાની તો કોઈ એની ઇન્દ્રિયો કે કઈ છે નહીં. એને પાલન પોષણ છે ક્યાંથી મળે? માતાના ગર્ભમાં. ગર્ભનાળથી જે માતા સાથે કનેક્ટેડ હોય બાળક, માતા દ્વારા જ મળે ને. એટલે એક બાળક છે કે છે કે ભાઈ આપણી જરૂરિયાતો કોણ પૂરી પાડે છે? પેલું બીજું બાળક કે છે એ તો નાળની જે વ્યવસ્થા છે એના દ્વારા આપણને જે કંઈ પણ આપણો ખોરાક અને પાણી મળે છે. હું મારી સંભાળ હું પોતે રાખું. તું આવી માતા ને આવું બધું કઈ છે નહીં, તું આ તારી આંખો ખોલ. હા, શું અંધ શ્રદ્ધાળુ થઈ ગયો છો તું? તો કેવી વાત કરે છે? પેલું બાળક એમ કે છે કે આપણી જરૂરિયાતો કોણ પૂરી પાડે? એક શ્લોક આવ્યો હતો જેમાં ભગવાન એવું કહે છે કે હું મારા ભક્તની બધી જરૂરિયાતોની પૂર્તિ કરું છું. કયો શ્લોક હતો? યાદ છે? 9મા અધ્યાયનો 22મો શ્લોક, યોગક્ષેમં વહામ્યહમ. વેરી નાઇસ અમરીશ પ્રભુ. યોગક્ષેમં વહામ્યહમ, LIC શ્લોક જેને આપણે કહીએ છીએ. 9મા અધ્યાયના 22મા શ્લોકમાં ભગવાન કહે છે કે હું 2 કાર્ય કરું છું મારા ભક્ત માટે. એક, એની પાસે જે કંઈ છે એને પ્રોટેક્ટ કરું છું, અને બીજું એની જે જરૂરિયાતો છે એની પૂર્તિ કરું છું. આ સ્લાઇડમાં તમે જોઈ શકો છો એક બાળક છે કે છે કે આપણી જરૂરિયાતો કોણ પૂરી પાડે છે જ્યારે આપણે માતાના ગર્ભમાં છીએ ત્યારે? ઓબ્વિયસલી આપણી માં. જ્યારે પેલું બીજું કહે છે કે ભાઈ હું મારી જરૂરિયાત હું પોતે પૂરી પાડું. પેલું બાળક કહે છે કે આ જીવન પછી વધુ પ્રકાશ છે. આપણે પગથી ચાલીશું, મોઢાથી ખાઈશું,
શ્વાસ પણ લેશું, આપણે ખરેખર જાગૃત થઈશું અને ઇન્દ્રિયો સંપૂર્ણપણે આપણી વિકસિત થશે. There is a life beyond this life. આ જીવન પછી પણ એક જીવન છે, ભલે આપણે જોયું નથી પણ છે. આ બધી મૂર્ખાઈ ભરેલી વાતો છે. ચાલવું છે, તારે જમવું છે, શ્વાસ લેવો, આ બધું શું છે? તું કઈક નવું કે આ બધું ઠોકમ ઠોક કરે, આવું કઈ છે નહીં. બે બાળક વચ્ચેની, માતાના ગર્ભમાં જે બાળક છે એના વચ્ચેના સંવાદ છે. મને ખબર નથી કે તને શું કેવું. હવે ઓલો કે ભક્ત છે બિચારો કંટાળી ગયો, કે આને અભક્તને સમજાવી શકાય નહીં, એ સમજવા તૈયાર નથી. ના ના ના, તું હવે મારી વાત સાંભળ. આવી રીતે બે વચ્ચેના સતત વિચારો ચાલે છે. સરસ મજાની એનોલોજી છે, બહુ સરસ સ્લાઇડ બનાવી છે નામનિષ્ઠા પ્રભુ આપણને સમજાવવા માટે કે નિરાકારવાદી અને સાકારવાદી એ બે વચ્ચેના સંવાદ છે. એનાલોજી ભલે ગર્ભમાં રહેલા બે બાળકની છે, પણ તમે આજે જોવા જાઓ તો આપણી સાથે જે બધા નિરાકારવાદી નિર્વિશેષવાદીઓ એ બધા શું કે, શું આખો દિવસ આપ હરે કૃષ્ણ કરો છો? હા, કઈ છે તમારા ભગવાન? દેખાડો તો જરા. જેમ હવે અત્યારે સતયુગ તો છે નહીં કે આ હિરણ્યકશિપુ કે ક્યાં છે તારો ભગવાન બતાવો, અને પ્રહલાદ મહારાજ જેવો ભક્ત હોય એ કે આ પિલર માં છે, અને પછી સાક્ષાત ભગવાન પિલર તોડીને બહાર આવી જાય. એટલા તો હજી આપણા પુણ્ય જાગૃત નથી થયા. પ્રહલાદ મહારાજ જેવું તપ આપણે નથી કર્યું. પણ કળિયુગની અંદર ભગવાન છે, કયા ફોર્મમાં છે? ભગવાન છે નામ સ્વરૂપે છે. જયારે આપણે ભગવાનના પવિત્ર નામનો જાપ કરીએ છીએ, હરે કૃષ્ણ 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 હરે હરે, હરે રામ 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 હરે હરે, યજ્ઞાનામ જપ યજ્ઞોસ્મી. ભગવાન છે નામ સ્વરૂપે હાજર છે. અને સરસ મજાની આજે એક આજનું કોટેશન તમે બધા જોયું હશે કદાચ. ભક્તિ વૃક્ષમાં જે લોકો છે એમને ખ્યાલ હશે, ગ્રુપમાં હું શેર કરતો હું છું, ડેલીના કોટેશન છે. ભક્તિ વૃક્ષમાં તમે ન જોડાયા હો તો પ્રભુ લિંક શેર કરજો લોકો સાથે, તમે જોડાઈ જજો. અઠવાડિયે એક વાર આપણે મળીએ છીએ. અલગ અલગ 5 ક્લાસ ચાલે છે. સોમવારે સોહિની માતાજી, મંગળવારે સીમા માતાજી, શુક્રવારે બપોરે ડોક્ટર દીપ્તિ માતાજી, રવિવારે અમરીશ પ્રભુ, અને શુક્રવારે સાંજે 7 વાગે મારો ક્લાસ હોય. 5 અલગ અલગ ક્લાસ છે. તમારી જે અનુકૂળતા હોય એ પ્રમાણેના ક્લાસમાં તમે જોડાઈ શકો છો. બહુ સરસ કોટેશન હતું આજનું. પ્રભુ શેર થશે શ્રીમદ રાધા ગોવિંદાસ મહારાજનું કોટેશન છે. કરો પ્રભુજી શેર કાઢીને મોકલું તમને વોટ્સએપ ગ્રુપમાં હશે જ ને? હા હા, બહુ સરસ કોટેશન છે. નામમાં શક્તિ શું કામ જરૂરી, નામનું ઇમ્પોર્ટન્સ શું છે અને શા માટે એ જરૂરી છે. કોટેશન એટલે કે આજનું જે પેલું કોટ છે, कुछ लोग कभी यह प्रश्न करते हैं कि जब दिन में 2-3 घंटे ही जप करना है तो भक्त सब समय गले में माला और झोली क्यों टांग कर घूमते हैं? તમે જોયું હશે ઇસ્કોનના જે ડિવોટીઝ હોય એને તમે જોયા હશે તો પેલો કે છે कुछ लोग कभी यह प्रश्न करते हैं कि जब दिन में 2-3 घंटे ही जप करना तो भक्त सब समय गले में माला और झोली क्यों टांग कर घूमते हैं? यह वैसा ही है जैसे सेना के जवान सब समय भारी बंदूक टांग कर घूमते हैं. ऐसा वे इसलिए करते हैं क्योंकि पता नहीं कब युद्ध छिड़ जाए और बंदूक का प्रयोग करना पड़े. उसी तरह माया के साथ कभी भी युद्ध हो सकता है. अतः भक्तगण भी अपने सर्वोत्तम हथियार को सदा साथ लेकर घूमते हैं. કેવું સરસ છે. જો આ જોયું હશે ને તમે બીડ બેગ ઇસ્કોનના ડિવોટીઝ હોય કે કાયમ કેમ બીડ બેગ લઈને ફરો છો તમે? માળા તો તમારે 16 કરવાની 1.5-2 કલાકમાં થઈ જાય. આખો ટાઈમ જ્યારે હોય ત્યારે આમ ગળામાં ભરાવેલી છે. તો બહુ સરસ રાધા ગોવિંદાસ ગોસ્વામી મહારાજ છે એ કે છે કે यह वैसा ही है जैसे सेना के जवान सब समय भारी बंदूक टांग कर घूमते हैं. સેનામાં હોય તો એને કઈ એવું નક્કી ન હોય કે ક્યારે યુદ્ધ થશે. એને તો 24 કલાક તૈનાત જ રહેવું પડે. આ કેટલી ભારી ભરખમ બંદૂક હોય ગળામાં લગાવીને ફરતા હોય. કેમ? ऐसा वे इसलिए करते हैं क्योंकि पता नहीं कब युद्ध छिड़ जाए और बंदूक का प्रयोग करना पड़े. उसी तरह माया के साथ कभी भी युद्ध हो सकता है. अतः भक्तगण भी अपने सर्वोत्तम हथियार सदा साथ लेकर घूमते हैं. थैंक यू प्रभु. અનશેર કરી શકો. સરસ એનોલોજી છે નામની, કે નામનું ઇમ્પોર્ટન્સ શું છે અને શા માટે આપણે ભગવાન આ હથિયાર છે આપણું. માયાનો એટેક ગમે ત્યારે થઈ શકે, ગમે ત્યાંથી થઈ શકે. એ એટેક થી બચવા માટે પણ શું જરૂરી છે કે આપણી સાથે આપણા હથિયાર બધા સાથે જ હોય. ક્યારે ખબર પડી ક્યારે સીધો એટેક આવ્યો, સીધું હરે કૃષ્ણ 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 હરે હરે, હરે રામ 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 હરે. ને ભગવાન કહે છે, શ્રી ભગવાન વાચ મય્યાવેશ્ય મનો એમામ નિત્ય યુક્તા ઉપાસતે શ્રદ્ધયા પરયોપેતા
તે મે યુક્તતમા મતઃ. પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વર બોલ્યા, જે મનુષ્યો મારા સાકાર રૂપમાં પોતાના મનને સ્થિર કરે છે અને અત્યંત શ્રદ્ધાપૂર્વક મારી પૂજા કરવામાં પરાયણ રહે છે, તેઓ મારી દ્રષ્ટિએ પરમ સિદ્ધ છે. બધા પ્રશ્નના જવાબ ભગવાન આપે છે. આપણા માઇન્ડની અંદર કોઈ સવાલ રહેવો જ ન જોઈએ. ભગવદ્ ગીતા વાંચ્યા પછી, સાંભળ્યા પછી, આટલા બધા શ્લોકો ભગવાનના મોઢેથી સાંભળ્યા પછી પણ હજી જો આપણને એમ હોય કે ના ના હું તો નિરાકારની પૂજા કરીશ, તો આપણાથી વધારે મોટું મૂર્ખ કોઈને કહેવાય. ભગવાને ક્લિયરલી કહી દીધું કે જે મારા સાકાર સ્વરૂપમાં શ્રદ્ધાપૂર્વક તારી સામે જે સ્વરૂપમાં ઊભો છું એ સ્વરૂપમાં, આનાથી વધારે ક્લિયર શું કે 11મા અધ્યાયના 54મા શ્લોકમાં કીધું, તારી સામે જે હું ઊભો છું, જે દ્વિભુજ શ્યામ સુંદર મુરલી મનોહર સ્વરૂપ, એ સ્વરૂપમાં મારી પૂજા કરવાની છે. તો એ ઘણા લોકો હજી જઈને કે અમે તો નિરાકારની પૂજા કરી છે, અમે પ્રકાશની પૂજા કરી. અરે ભાઈ, ચોખ્ખે ચોખ્ખું ભગવાન કહી ગયા છે અહીંયા, યે તુ સર્વાણી કર્માણી મયી સંન્યસ્ય મત્પરાહ. જે મનુષ્યો પોતાના સર્વ કર્મ મારામાં અર્પિત કરે તથા અવિચળ ભાવે ભક્તિ કરતા રહી મારી સેવામાં લાગેલા રહી પોતાના મનને મારામાં સ્થિર કરી નિરંતર મારું ધ્યાન કરે છે, તેમના માટે પાર્થ હું જન્મ રૂપી મરણ રૂપી સાગરમાંથી તત્કાળ ઉદ્ધાર કરનારો થાઉં. બહુ જ સરસ શ્લોક છે. એની પહેલા એક નાનો ક્વેશ્ચન છે, મૂર્તિ પૂજા અને વિગ્રહ પૂજા વચ્ચે શું તફાવત છે? આપણે મૂર્તિ કહીએ, વિગ્રહ અને મૂર્તિ, એના વચ્ચે શું અર્થ છે? કોઈને ખબર? જવાબ આપે હેન્ડ રેઝ કરજો. હા, જેમને જવાબ આપવો હેન્ડ રેઝ કરજો. લોક છે પ્રભુએ મ્યુટ રાખેલું છે, મ્યુટ છે, લોક રાખેલું છે. યસ, ચૈતાલી ત્રિવેદીજી, હરે કૃષ્ણ. યસ, બોલી હરે શકો. રામ, હરે કૃષ્ણ પ્રભુજી. હરે કૃષ્ણ. મૂર્તિ પૂજા, મૂર્તિ એટલે આપણે બધા સ્ટેચ્યુ ઓફ યુનિટી છે, સ્ટેચ્યુ છે, અને વિગ્રહ એટલે આપણે ભગવાનનું નામ લઈને જે પૂજા કરીએ છીએ રોજ, જે કૃષ્ણ રાધા કૃષ્ણની મૂર્તિ છે, મંદિરમાં છે, ઘરમાં છે, એને વિગ્રહ મૂર્તિ કહીએ, વિગ્રહ કહેવાય છે. વેરી નાઇસ, થેન્ક યુ. આપણને જ ખબર નથી, આપણે આપણી જાતને સનાતની કહેતા હોઈએ, હિન્દુ કહેતા હોઈએ, લોકો આવીને આપણને સંભળાવી જાય તમે તો મૂર્તિ પૂજકો છે. અમે મૂર્તિ પૂજક નથી ભાઈ. તમે તો કે તાપ બૂતને પૂજા કરો છો. એ લોકો એવું કે બૂત, પથ્થરને પૂજો છો, તમે મૂર્તિને પૂજો છો. મૂર્તિ તો ગમે તેની હોય. ભારત શહેરના કોઈ પણ, ભારત દેશના કોઈ પણ શહેરમાં તમે જાઓ તો 4 રસ્તા ઉપર મોહનદાસ કરમચંદ ગાંધીજી, એમની મૂર્તિ હોય જ છે. વર્ષમાં 2 દિવસ 3 દિવસ લોકો આવે, હાર તોરા કરે, પછી જતા રહે. બાકીના દિવસ કબૂતરના હવાલે. એ બધી સ્ટેચ્યુ કહેવાય. સ્ટેચ્યુ ઇઝ ડિફરન્ટ. એ સ્ટેચ્યુ છે ખાલી પથ્થરનું એક ફોર્મ છે. સરદાર પટેલજીનું મોટું સ્ટેચ્યુ હોય, સ્ટેચ્યુ ઓફ યુનિટી, ખૂબ સારું કહેવાય, પણ એ સ્ટેચ્યુ છે, એ મૂર્તિ છે, એ વિગ્રહ નથી, એ આઇડલ નથી. સ્ટેચ્યુ ઓફ લિબર્ટી, સ્ટેચ્યુ ઓફ ઇક્વેલિટી, હમણાં જ એક નવું એક સ્ટેચ્યુ આજકાલમાં નવું બન્યું છે, સ્ટેચ્યુ ઓફ વનનેસ. ઘણા બધા સ્ટેચ્યુ હોય. એ બધા સ્ટેચ્યુ જે છે એ મૂર્તિ છે. વિગ્રહ એને કહેવાય કે જેની અંદર પ્રાણ પ્રતિષ્ઠા થયેલી છે. જ્યારે પ્રાણ પ્રતિષ્ઠા થઈ જાય ત્યારે મૂર્તિ નથી રહેતી, ત્યારે વિગ્રહ બની જાય છે. શ્રી વિગ્રહ એને કહેવાય છે. એની અંદર ભગવાન સાક્ષાત બિરાજમાન હોય છે. ધીસ ઇઝ ધ ડિફરન્સ. આટલા બેઝિક પ્રશ્નના જવાબ આપણને નથી ખબર હોતા, અને એટલે વિધર્મીઓ કે બીજા કોઈ લોકો આવીને આપણને બેલાવી જાય ને ફોસલાવી જાય ને આપણને એવું કહી જાય કે જેનો જવાબ જ ન હોય આપણી પાસે. આપણને કહી જાય 33 કરોડ દેવી દેવતાઓને તમે પૂજો છો. અલા ભાઈ, 33 કરોડ નહીં, 33 કોટી. એ આપણને કહી જાય તમે મૂર્તિ પૂજકો છો, ભૂત પૂજો છો, પથ્થર પૂજો છો. અમે પથ્થર નથી પૂજતા. પથ્થરમાંથી બનાવેલી આવેલી મૂર્તિ જે છે એની અંદર અમારી શ્રદ્ધા, અમારી જે ભાવના છે એ એસ્ટાબ્લિશ થયેલી છે. એની અંદર પ્રાણ પ્રતિષ્ઠા કરવામાં આવી છે. જેની અંદર પ્રાણ પ્રતિષ્ઠા થાય એ શ્રી વિગ્રહ બની જાય, અને એ શ્રી વિગ્રહની પૂજા આપણે કરતા હોઈએ છીએ. બરાબર, વેરી ઇમ્પોર્ટન્ટ. અને એ વિગ્રહ પૂજા, અને ઇસ્કોનના કોઈ પણ ટેમ્પલમાં તમે જાઓ, એટલા સુંદર મજાના વિગ્રહ હોય ને, એટલા સરસ મજાના એને શણગાર કરેલા હોય. પ્રભુપાદ કહેતા કે તમારી પાસે પૈસા ન હોય ને, નાના નાના ટેમ્પલ હોય નાના નાના શહેરમાં, તો બોલે કદાચ તમે બ્રહ્મચારીઓને, જે પૂજારીઓ જે છે બધા, એને 3 ટાઈમની બદલે 2 ટાઈમ જમશો ચાલશે, પણ કૃષ્ણનો વિગ્રહ જે છે, રાધા કૃષ્ણનો,
એની સેવા પૂજામાં, એના વસ્ત્ર અલંકારમાં, એને પુષ્પમાં, એને ભોગ ધરાવવામાં, એમાં કોઈ બજેટમાં કટોતી નથી. એનું બધું કેવું હોવું જોઈએ? ફર્સ્ટ ક્લાસ હોવું. તમે કોઈ પણ ટેમ્પલમાં જાઓ ઇસ્કોનના, એટલા સુંદર વિગ્રહ હશે, એટલા સુંદર રીતે એને શણગારવામાં આવ્યા હશે, એટલા બધા તાજા નવા ફૂલોથી એનો અભિષેક થતો હશે. એ વિગ્રહની તાકાત છે. તે 3જા અને 4થા શ્લોકમાં કહે છે, પરંતુ જે લોકો, જે મનુષ્યો, શું કહે છે 3જા અને 4થામાં? વિભિન્ન ઇન્દ્રિયોને સંયમિત કરીને તથા સૌ પ્રત્યે સંભાવ રાખી પરબ્રહ્મના નિરાકાર પાસામાં અવ્યક્તની પૂર્ણ રીતે પૂજા કરે છે, જે ઇન્દ્રિયાનુભૂતિથી પર છે, સર્વવ્યાપી છે, અચિંતનીય છે, અપરિવર્તનીય છે, તેઓ સર્વના કલ્યાણમાં પરોવાયેલા રહીને અંતે મને પ્રાપ્ત કરે છે. અને પછી 5મા શ્લોકમાં કહે છે, આવી રીતે પણ જે કરે છે ને, જે નિરાકારની પૂજા કરે છે, એ લોકો શું કરે છે? ભગવાન બહુ ક્લિયરલી કહી દે છે, ક્લેશોધિક તરસ્તેશામ, જે મનુષ્યોના મન પરમેશ્વરના અવ્યક્ત નિર્વિશેષ પાસા પ્રત્યે આસક્ત હોય છે, તેમને માટે પ્રગતિ કરવાનું અત્યંત કષ્ટપ્રદ છે. દેહધારીઓ માટે તે ક્ષેત્રમાં પ્રગતિ સાધવી હંમેશા દુષ્કર હોય છે. બહુ વેરી ક્લિયર અને કટ કહી દીધું કે જે લોકો બ્રહ્મની પૂજા કરે છે, નિરાકાર સ્વરૂપની પૂજા કરે છે, એના માટે પ્રગતિ કરવી કષ્ટપ્રદ છે. અને દેહધારી, આપણે બધા દેહધારી છીએ ને, શરીર લઈને આવ્યા છીએ ને, દેહ છે આપણો, તો બધા દેહધારીઓ માટે તે ક્ષેત્રમાં પ્રગતિ સાધવી હંમેશા દુષ્કર છે. બહુ સરસ ભાવાર્થ છે, જરૂરથી તમે વાંચજો. કેમ કે લલિત કુમાર વેદ પ્રભુ આવ્યા છે. હરે કૃષ્ણ પ્રભુ. આના ભાવાર્થમાં પેલું તમે એક્ઝામ્પલ દર વખતે આપતા હો જોઈએ છે. અનમ્યુટ કરીને બોલી શકો છો પ્રભુ. લલિત કુમાર વેદ પ્રભુ. હરે કૃષ્ણ. યસ પ્રભુ. તમારું સ્પેશિયલ આવ્યું, યાદ આવ્યું? મૂર્તિ અને વિગ્રહના ડિફરન્સમાં તમે પ્રભુપાદનું એક એક્ઝામ્પલ. હા, પોસ્ટનો ડબ્બાની વાત છે. યસ યસ. આપણે ટપાલ નાખવી હોય અને આપણે લાલ ડબ્બો જોઈને નાખી દઈએ તો એ ના પહોંચે, પણ જો પોસ્ટ ખાતાનું માન્ય જે ટપાલ પેટી હોય એ પણ લાલ કલરની જ હોય, પણ એમાં નાખીએ તો એ ગંતવ્ય સ્થાને પહોંચી જાય. એમ છે, એ મૂર્તિ પૂજાથી ના થાય, આપણે વિગ્રહ પૂજા કરીએ તો આપણો ઉદ્ધાર થાય. હરે કૃષ્ણ પ્રભુજી. વેરી નાઇસ, થેન્ક યુ પ્રભુ. બરાબર. એ લાલ ડબ્બો છે એ કઈ પોસ્ટનો ડબ્બો નથી. લાલ કલરનો ડબ્બો જોઈને તમે નાખી દો તો ન પહોંચે. એટલે મૂર્તિ પૂજા અને વિગ્રહ પૂજા છે, એની અંદર ડિફરન્સ છે. જે ઓથેન્ટિકેટ છે, જે પોસ્ટ ઓફિસ દ્વારા સર્ટિફાઈડ ટપાલ પેટી છે, એની અંદર તમે નાખશો તો જ તમારો સંદેશ ત્યાં પહોંચશે. બરાબર. અને એટલે અહીંયા કહે છે કે દેહધારીઓ માટે પ્રગતિ બહુ જ દુષ્કર છે. આપણે બધા દેહધારી છીએ, આપણા માટે આ ફિલ્ડની અંદર પરમેશ્વરના અવ્યક્ત નિર્વિશેષ રૂપમાં પ્રગતિ સાધવી ખૂબ જ અઘરી છે. અને આમાં ભગવાન કહે છે, તેષામ અહમ સમુદ્ધરતા મૃત્યુ સંસાર સાગરાત ભવામીન ચિરાત પાર્થ મૈયા વેશિત ચેતસા. શું કહે છે કે જે મનુષ્ય પોતાના સર્વ કર્મ મારામાં અર્પિત કરીને અવિચળ ભાવે ભક્તા કરી મારી ભક્તિ કરે છે, એ તું સર્વાણી કર્માણી મયી સંન્યસ્ય મત્પરાહા અનન્યેનૈવ યોગેન, અનન્ય એક અને માત્ર એક અવિચળ રીતે મારી ભક્તિ કરે છે, ધ્યાયંત ઉપાસતે, જે મને મારી ઉપાસના કરે છે, એનું હું શું કરું છું? એનું હું તેષામ અહમ સમુદ્ધરતા મૃત્યુ સંસાર સાગરાત, એનો હું પોતે ઉદ્ધાર કરું છું. સરસ મજાનું ચિત્ર છે, ઇસ્કોનના ડીઓટીઝે બનાવેલું છે. પ્રભુપાદે એટલા સરસ મજાના ચિત્રો બનાવ્યા છે. ડીઓટીઝ જે બધા હોય સરસ ચિત્ર બનાવતા, જેમને આવડતા હોય, ને પ્રભુપાદ એક્સપ્લેન કરતા જાય કે આવું આવું બનાવવાનું છે, અને એ લોકો ચિત્ર બનાવે. આપણે પણ રોજ સવારે, આમ તો આપણે ક્લાસના અંતે પણ બોલીએ છીએ, બે હાથ ઊંચા કરીને આપણે શરણાગતિ પ્રણામ કરીએ છીએ. શા માટે શરણાગતિ પ્રણામ? એટલા માટે કરીએ કે ભગવાન કે છે તેષામ અહમ સમુદ્ધરતા, હું એનો જે મારી ભક્તિમાં લાગેલો રહે છે એનો ઉદ્ધાર કરીશ. મૃત્યુ સંસાર સાગરાત, આ મૃત્યુ રૂપી જે જન્મ મરણ રૂપી સાગર છે, એમાંથી હું એને તત્કાળ એરલિફ્ટ કરીને લઈ જઈશ. પણ એના માટે શું કરવું પડશે? ચિત્રમાં જો દેખાય છે, શું કરે છે ભક્ત? હાથ તો ઊંચા કરવા પડશે ને ભાઈ, શરણે તો જવું પડશે ને. હાથ ઊંચા કરવાની પ્રેક્ટિસ જ નહીં હોય તો ભગવાન લેવા આવશે, આપણે તો આમ અદબ વાળીને બેઠા હશું. આપણે ક્લાસના અંતે કહીએ ને છેલ્લે, ચલો બે હાથ ઊંચા કરીને વિડીયો ઓન કરીને બધા મારી સાથે બોલો હરે કૃષ્ણ. ઘણા લોકો હાથ ઊંચા કરે, મોટા ભાગના કરે, પણ ઘણા લોકો આમ અદબ વાળીને બેઠા હોય. ના ના, તમે કરો, જોઈએ. પેલું કહેવાય ને કે મેચ્યોર લોકો હોય, ઠાવકા.
ના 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 તમે હા ચાલુ રાખો. હા ભગવાન અહીંયા બહુ જ ક્લિયરલી કહી દીધું. તેશામ અહમ સમુદ્ધરતા. આપણે પ્રેક્ટિસ કરીએ છીએ રોજ સવારે ઉઠીને, આપણે જયારે સ્નાન કરીએ, સ્નાન કરતા કરતા બે હાથ ઊંચા કરીને એક વખત હે કૃષ્ણ કરુણા સિંધો દીનબંધો જગતપતે ગોપેશ ગોપિકા કાંત રાધા કાંત નમસ્તુતે એક વખત એ કરવું જોઈએ. અથવા તો કાર્પણ્ય દોષો બહત સ્વભાવ, છેલ્લે કઈ ના આવડે તો હરે કૃષ્ણ એક વખત સવારે ઉઠી બે હાથ ઊંચા કરી અને શરણે જવાનું. પ્રેક્ટિસ થાય આપણી શરણે જવાની, અને ભગવાન આપણને ગેરંટી આપે છે તેશામ અહમ સમુદ્ધરતા મૃત્યુ સંસાર સાગરાત, એનો હું ઉદ્ધાર કરું છું. અને ભક્તિની જે સીડી છે કઈ છે? એક સીડી છે ભક્તિ માર્ગની. આના વિશે વધારે ડિટેલમાં તો લેવલ 2 માં અને આપણે આગળ જોતા હોઈએ છીએ, પણ આ સીડી છે. સૌથી ટોપ છે અનન્ય ભક્તિ, એક અને માત્ર એક. જેવી ભક્તિ કોણે કરી હતી? મીરાબાઈએ. મેરો તો ગિરિધર ગોપાલ દૂસરો ન કોઈ, બીજું કોઈ જ નથી. એક અને માત્ર એક કૃષ્ણની ભક્તિ, અનન્ય ભક્તિ સર્વોચ્ચ ભક્તિનું શ્રેષ્ઠ સ્ટેજ છે. જેનાથી અનન્ય ભક્તિ ન થઈ શકે એને શું કરવું જોઈએ? સાધના ભક્તિ. સાધના ભક્તિ એટલે કે શાસ્ત્રોમાં આચાર્યો દ્વારા આપવામાં આવેલી વિધિ વિધાનોનું પાલન કરવું. સવારે 4:30 વાગે ઉઠી મંગળા આરતી અટેન્ડ કરવી, 16 વખત હરે કૃષ્ણ મહામંત્રની 16 માળા કરવી, ભગવાનને જે કંઈ પણ આપણે ભોગ ધરાવીએ એ જ પ્રસાદ રૂપે ગ્રહણ કરવું, શ્રીમદ ભાગવતમ ભગવદ્ ગીતા એટેન્ડ કરવા, ક્લાસીસ સાંભળવા, વાંચવા. એ પણ ન થાય તો નિષ્કામ કર્મયોગ, એ પણ ન થાય તો સકામ કર્મયોગ, એ ન થાય તો ધ્યાન યોગ, અને છેલ્લે કઈ ન થાય તો જ્ઞાન. આ એક સીડી છે. સૌથી ટોપ છે અનન્ય ભક્તિ. મય્ય એવ મન આધસ્વ મય્ય બુદ્ધિમ નિવેશય નિવસ્યસી મય્ય એવ અત ઊર્ધ્વમ ન સંશય. પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વર એવા મારામાં તારા ચિત્તને સ્થિર કર. મય્ય એવ મન આધસ્વ, સ્થિર કર, અને મારામાં જ તારી સમગ્ર બુદ્ધિને પરોવી દે. એ રીતે તું સદા મારામાં નિવાસ કરીશ, એમાં કોઈ સંદેહ નથી. આ છે અનન્ય ભક્તિ. એ ન થાય, હે પ્રિય અર્જુન, હે ધનંજય, જો તું તારા ચિત્તને અવિચળ ભાવે મારામાં સ્થિર નથી કરી શકતો તો તું ભક્તિ યોગના વિધિ વિધાનોનું પાલન કર. એ રીતે મને પામવાની ઈચ્છા કર. ભગવાનને ભોગ ધરાવો, આરતી કરવી, નમસ્કાર કરવા, ભગવાનના પવિત્ર નામનો જાપ કરવો, એ પણ ન કરી શકતો હો તો શું કરવું? જો તું ભક્તિ યોગના વિધિ વિધાનોનું પાલન ન કરી શકે તો મારા માટે કર્મ કરવાનો પ્રયાસ કર. કારણ કે મારા માટે કર્મ કરવાથી તું પૂર્ણ અવસ્થાને પ્રાપ્ત. જે કંઈ પણ આપણે જોયું મત કર્મનું તો ગઈકાલે આપણે બહુ ડિટેલમાં ચર્ચા કરી. જે કંઈ પણ આપણે કર્મ કરતા હોઈએ એ કર્મ કૃષ્ણ પ્રત્યાર્થે કરવું, નિષ્કામ ભાવે. જો એ પણ ન થઈ શકે, પરંતુ જો તું મારી આ ભાવનામાં રહી કર્મ કરવા અસમર્થ હો, ભગવાન ખૂબ જ દયાળુ છે, બધા ઓપ્શન આપે છે. આ નહીં તો આ નહીં તો આ પણ ન થાય તો આ. જો તું મારી આ ભાવનામાં રહી કર્મ કરવા અસમર્થ હોય તો તું પોતાના સર્વ કર્મોના ફળોનો ત્યાગ કરી કર્મ કરવાનો તથા આત્મસ્થિત થવાનો પ્રયત્ન કર. કર્મના ફળોનો ત્યાગ કર અને કર્મ કર અને આત્મસ્થિત થવાનો પ્રયત્ન કર. અને જો તું આ પ્રક્રિયા ન અપનાવી શકે, આ પણ જો ન થાય તારાથી, તો જ્ઞાનોપાર્જનમાં પરવાઈ જાય. તો પછી તું વેદોનો અભ્યાસ કર. જોકે જ્ઞાન કરતા ધ્યાન શ્રેષ્ઠ છે. આ કરવું એના કરતા ધ્યાન કરવું શ્રેષ્ઠ છે, અને ધ્યાનથી પણ કર્મ ફળનો ત્યાગ શ્રેષ્ઠ છે. કારણ કે આવા ત્યાગ દ્વારા મનુષ્ય મનની શાંતિ પામી શકે. તો આવી રીતે અલગ અલગ બધા રસ્તા આપ્યા. જ્ઞાન દ્વારા, ધ્યાન દ્વારા, કર્મ દ્વારા, નિષ્કામ કર્મ દ્વારા, અને એનાથી પર ઉપર સાધના દ્વારા, અને સૌથી સર્વોચ્ચ અનન્ય ભક્તિ. આ બધા જ રસ્તા છે અલગ. જે મનુષ્ય હવે બધા લક્ષણો છે કે કયો ભક્ત છે ભગવાનને બહુ જ પ્રિય છે. છેલ્લો પાઠ છે આ 12મા અધ્યાયનો લાસ્ટ જે 8 શ્લોક છે આને લગતા છે. જે મનુષ્ય કોઈનો દ્વેષ નથી કરતો પરંતુ જીવ માત્રનો દયાળુ મિત્ર હોય છે, જે પોતાને સ્વામી માનતો નથી તથા મિથ્યા અહંકારથી રહિત છે, જે સુખ તથા દુઃખમાં સમાન રહે છે, જે સહિષ્ણુ છે, સદા સંતુષ્ટ રહે છે, આત્મસંયમી તથા દ્રઢ નિશ્ચયપૂર્વક મારામાં મન તથા બુદ્ધિ સ્થિર કરી ભક્તિ પરાયણ રહે છે, આવો ભક્ત મને બહુ પ્રિય છે. ભક્તના બધા લક્ષણ છે. આની પહેલા બીજા અધ્યાયમાં પણ આવી ગયા સ્થિત પ્રજ્ઞના લક્ષણ. તો આવો ભક્ત છે ભગવાન કે છે મને ખૂબ જ પ્રિય છે. જે કોઈને કષ્ટ આપતો નથી અને જે અન્ય કોઈના કારણે અસ્વસ્થ થતો નથી, જે સુખ તથા દુઃખ, ભય તથા ચિંતામાં સમભાવયુક્ત રહે છે, એવો એ ભક્ત મને બહુ પ્રિય છે. સરસ મજાનું એક્ઝામ્પલ છે.
ચિત્રકેતુ મહારાજની ઘટના. ચિત્રકેતુ મહારાજ વિશે આપણે પેલા અધ્યાય 2 માં જોયું હતું અને અત્યારે ફરીથી 12મા અધ્યાયમાં આવે છે. શિવજી અને પાર્વતીજી. શિવજી ભાગવતમનું કથાનું શાસ્ત્રોનું વર્ણન કરી રહ્યા હોય છે ત્યારે પાર્વતીજી છે એમની સાથે એમના ખોડામાં બેઠા હોય છે અને ત્યાંથી ચિત્રકેતુ મહારાજ છે પોતાના વિમાનમાં પસાર થતા હોય છે અને ચિત્ર જોઈ આના વિશે આપણે પહેલા ચર્ચા કરી જાય દ્રશ્ય જોઈ અને એમના ચહેરા ઉપર આમ સ્મિત આવી જાય છે. પણ પેલું કહેવાય ને સ્મિત અને લાફ્ટર એમાં થોડોક ડિફરન્સ છે. હાસ્ય અને સ્મિત. સ્મિત જરાક વધારે થઈ જાય છે તો પાર્વતીજીને એમ લાગે છે કે આ તો હસે છે, ઉપહાસ કરે છે કે આ જો પાર્વતીજી તો ખોડામાં બેઠા છે શિવજી અને પાર્વતીજી એમને શ્રાપ આપે છે. અને શ્રાપ મળ્યા પછી ચિત્રકેતુ મહારાજ છે એ ભૂતાસુર બની અને નેક્સ્ટ જન્મમાં અસુર રૂપે આવે છે અને ભૂતાસુર એટલે પાછું એની સાથે એનો નાશ કરવા માટે દધીચી ઋષિની વાર્તા નાખી દે છે સ્ટોરી. એ કનેક્શન છે. પણ એ શ્રાપ મળ્યા છતાં પણ એ કેવું છે અન્ય કોઈના કારણે અસ્વસ્થ થતો નથી. સુખ તથા દુઃખ, ભય તથા ચિંતામાં સંભાવયુક્ત રહે છે. એવો એ ભક્ત મને બહુ પ્રિય છે. આ બધા ભક્તના લક્ષણો છે. અનપેક્ષ સુચિર દક્ષ. કેવો છે ભક્ત? અનપેક્ષ, કોઈ અપેક્ષા નથી, કોઈ ઈચ્છા નથી. સુચિર, સુચિ એટલે કે પવિત્ર છે. દક્ષ એટલે કે એક્સપર્ટ છે. ઉદાસીનો ગતવ્યથ. ઉદાસીન, ઉદાસીન એટલે ઉદાસ હોય એવો નહીં. ઉદાસીન એટલે કે ન્યુટ્રલ, એને કોઈ ચિંતા નથી. સર્વારંભ પરિત્યાગી યો મદ ભક્ત સમે પ્રિય. આવો ભક્ત છે મને ખૂબ જ પ્રિય છે. એને પોતાને કોઈ અપેક્ષા જ નથી. સુદામાજીનું એક્ઝામ્પલ છે. સુદામાજીની સ્ટોરી આપણને બધાને ખબર છે. બધા કહે છે કે ભાઈ કૃષ્ણ છે તમારો મિત્ર છે, જાઓ જરા જઈને માગતા હો કંઈક. કોઈ દિવસ નથી જતા. છેલ્લે એમની પત્ની ધક્કો મારીને કહે છે ના હવે તો જાઓ. પણ એ પોતે કેવા છે? અનપેક્ષ. એને પોતાને કોઈ અપેક્ષા જ નથી. જેને અપેક્ષા ન હોય એના માટે તો ભગવાન બધું આપી દે છે. ત્યારે સુદામાજીનું આગમન થાય છે દ્વારિકામાં ત્યારે ભગવાન દોડતા દોડતા જાય છે. એના બધા પગ ધોવે છે. એના પગ શેનાથી ધોવે છે? હરે કૃષ્ણ. બહુ સરસ મજાનું વર્ણન છે. ભગવાન પ્રેમપૂર્વક એમના આંસુથી સુદામાજીના પગ પખાડે છે. અને આવો ભક્ત ભગવાન કે મને બહુ પ્રિય છે. જેને પોતાને કોઈ અનપેક્ષ, સુચિર, દક્ષ, ઉદાસી ન ગતો. આ બધા શુદ્ધ ભક્તના લક્ષણ છે. યો ન રશ્યતિ ન દ્વેષ્ટિ ન શોચતી ન કાંક્ષતી શુભાશુભ પરિત્યાગી ભક્તિમાન સમે પ્રિય. જે કદી હર્ષ પામતો નથી, કદી શોક કરતો નથી, જે પશ્ચાતાપ કરતો નથી, કશું ઈચ્છતો નથી અને જે શુભ તથા અશુભ બંને વસ્તુઓનો પરિત્યાગ કરે છે તે ભક્ત મને અત્યંત પ્રિય છે. પ્રહલાદ મહારાજનું એક્ઝામ્પલ છે અહીંયા. પ્રહલાદ મહારાજ કઈ એને હર્ષ નથી, કઈ શોક નથી. કેટલી રીતે એને હેરાન કરવામાં આવે. ગાંડા હાથીઓના પગ નીચે કચડી નાખવા માટે મૂકવામાં આવે છે. ઝેરી નાગની વચ્ચે મૂકે છે. અગ્નિની અંદર હોલિકા એને લઈને બેસી જાય છે. કોઈ ફરક જ નથી પડતો. આવો ભક્ત ભગવાન કે છે મને ખૂબ જ પ્રિય હોય છે. અને એવા ભક્તને બચાવવા માટે પછી શું કરે છે? પરિત્રાણાય સાધુનામ વિનાશાય ચ દુષ્કૃતામ ધર્મ સંસ્થાપનાર્થાય સંભવામી યુગે યુગે. ભગવાન આવે છે. કયા સ્વરૂપે આવે છે? પ્રહલાદ મહારાજને બચાવવા નરસિંહ અવતાર ધારણ કરે છે. હાફ લાયન હાફ મેન. અને જે પેલો હિરણ્યકશિપુ બધા વરદાન લઈને આવ્યો હોય છે. દિવસે ન મરવું ને રાત્રે ન મરવું, અંદર નહીં ને બહાર નહીં, મનુષ્યથી નહીં, પ્રાણીથી નહીં, શસ્ત્રથી નહીં, અસ્ત્રથી નહીં, જમીન ઉપર નહીં, આકાશમાં નહીં. અને પછી નરસિંહ સ્વરૂપ લઈને આવે છે અને ભગવાન બધા એના વરદાન જે કઈ મળ્યા હોય છે નલેન વોઇડ કરી અને એવું સ્વરૂપ ધારણ કરે છે કે એનો નાશ કરે છે. આવો ભક્ત ભગવાન કે છે મને ખૂબ જ પ્રિય છે. સમશત્રૌ ચ મિત્રે ચ તથા માનાપમાનયો શીતોષ્ણ સુખ દુઃખેષુ સમસંગ વિવર્જિત તુલ્ય નિંદા સ્તુતિર્મૌની સંતુષ્ટો યેન કેનચિત અનિકેત સ્થિરમ મતિર ભક્તિમાન મે પ્રિયો નરઃ. સરસ મજાનું અહીંયા એક્ઝામ્પલ છે અંબરીશ મહારાજનું. એક સ્ટોરી છે નાનકડી અને એની સાથે આઈ થિંક આપણું પૂરું થશે. 12મો અધ્યાય નાનકડી સ્ટોરી છે. અંબરીશ મહારાજ ભગવાનના પરમ ભક્ત અને એમની કીર્તિ છે બધી બાજુ ફેલાયેલી હતી. મોટા સમ્રાટ હતા પણ તેમ છતાં ભગવાનની અવિચળ ભાવે ભક્તિ કરતા. એક વખત એમને ત્યાં દુર્વાસા ઋષિ આવે છે. દુર્વાસા ઋષિને ખ્યાલ પડી કે અંબરીશ મહારાજનું હમણાં બહુ ડંકો વાગે છે. તો દુર્વાસા ઋષિ હતા એ તો એના ક્રોધ માટે પ્રસિદ્ધ હતા જ. એ નક્કી કરે છે કે આને પાડી દેવો છે આજે તો. એટલે અંબરીશ મહારાજને ત્યાં જાય છે. એકાદશીના બીજા દિવસે દ્વાદશીના પારણા હોય છે. ત્યાં જાય છે. એટલે અંબરીશ મહારાજને હજી દ્વાદશીના પારણા કરવાના બાકી હોય છે. એ જ સમયે ત્યાં આવે છે દુર્વાસા ઋષિ પોતાના બધા
શિષ્યો સાથે અને કહે છે કે આજે આપણે સાથે પારણા કરી. અમરીશ મહારાજ તો વેલકમ કરે છે કે ખૂબ ખૂબ સ્વાગત છે તમારું. અહીંયા દુર્વાસા ઋષિ થોડીક ગેમ રમે છે. એ કહે છે કે કામ કરો, અમે જરા નદીએ જઈ સ્નાન કરીને આવીએ છીએ, તમે તૈયારી રાખજો, પછી આપણે આવીએ સાથે પારણા કરીશું. અમરીશ મહારાજ કે ઓકે નો પ્રોબ્લેમ. જાય છે અને પછી દુર્વાસા મુનિ જાણી જોઈને લેટ કરે છે. તમને ખ્યાલ છે કે પારણાનો સમય ફિક્સ હોય. એકાદશી પછી દ્વાદશીના પારણા હોય તો એ જે તે સમય દરમિયાન જ કરવાનું. એ સમય દરમિયાન ન થાય તો દેન ઇટ્સ નોટ એડવાઇઝેબલ શાસ્ત્રો પ્રમાણે. એ પર્ટિક્યુલર ટાઈમ ફ્રેમમાં જ કરવાનું. જાણી જોઈને દુર્વાસા મુનિ જે લેટ કરે છે અને આ બાજુ અમરીશ મહારાજ છે રાહ જોતા હોય છે ભાઈ આ જલ્દી આવે આપણે પાછા તો આપણે પારણા કરીએ. અને સમય પૂરો જ થવાનો હોય છે ને હજી ક્યાંય એમના આવવાના આસાર નથી દેખાતા. એટલે પછી પોતાના મંત્રીઓ સાથે બધા સાથે ચર્ચા કરે છે, બ્રાહ્મણો સાથે, કે શું કરવું જોઈએ. તો એવો વચલો રસ્તો કાઢે છે કે એક કામ કરીએ, ભગવાનનું જે ચરણામૃત છે ને એ લઈ અને તમે પારણા કરી નાખો, એટલે આપણે ભોજન તો સાથે આવીને જ કરશું જયારે દુર્વાસા ઋષિ આવી જાય એટલે એનું અપમાન ન થાય. અને ભગવાનનું ચરણામૃત છે તો એ તો વી કેન ટેક, એનાથી પારણા પણ થઈ જશે અને પેલું ઋષિનું અપમાન પણ નહીં થાય. એવું કરે છે. અને જેવું એ ચરણામૃત લે છે અને પોતાના પારણા કરે છે ત્યાં તો દુર્વાસા મુનિ આવે એકદમ સીધા ગુસ્સે થાય છે કે આટલી તારી હિંમત, હા શું સમજેશ તું પોતાની જાતને? રાજા થઈ ગયો એટલે ગમે તે કરીશ, બ્રાહ્મણનું અપમાન કરીશ, ઋષિનું અપમાન કરીશ. અને સીધો એને શ્રાપ આપે છે અને એના વાળમાંથી એક પેલો રાક્ષસ ઉત્પન્ન કરે છે. રાક્ષસને કહે છે કે આને ભસ્મ કરી નાખ અમરીશને. બહુ પોતાની જાતને મોટો ભક્ત માને છે ભગવાનનો. અને રાક્ષસ આવે છે અને રાક્ષસ છે અમરીશ મહારાજને ઉપર એટેક કરે છે. અને ત્યાં તો સીધું વિષ્ણુ લોકમાં ભગવાનને પેલું કહેવાય ને કે ખબર પડી જાય છે કે આ તો એટેક થાય છે એના ભક્ત ઉપર અને ખોટી રીતે એટેક થાય છે. જેવો પેલો રાક્ષસ અમરીશ મહારાજ ઉપર એટેક કરે છે, પેલું કહેવાય ને આપણે તો બધી સિસ્ટમ ઓટોમેટિક આવી ગઈ છે ને બધી. ઇન્ડિયા પાકિસ્તાન વચ્ચે પેલું હોય રડાર ને આપણા બધા ઓટો પાયલોટ, હા ઓટો ટ્રિગર થઈ જાય બધું. કે તમારા રડારમાં અમુક રેડિયસ ની અંદર કોઈ જો પેલું વિમાન આવી જાય દુશ્મનનું તો એન્ટી એરક્રાફ્ટ મિસાઇલ હોય ઓટોમેટિક અહીંયાથી ટ્રિગર થઈ જાય. તો એવી રીતે ત્યાં સીધી ખબર પડે છે કે કોઈ એક રાક્ષસ છે અને અમરીશ મહારાજ ઉપર એટેક કરે છે. ઓન ધ સ્પોટ સુદર્શન ચક્ર ઓટો ટ્રિગર થાય છે. અને સુદર્શન ચક્ર ભગવાનનું, એની સામે કોઈ ટકી શકે? સુદર્શન ચક્ર ગોળ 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 ફરતું ફરતું આવે છે અને પેલા તો રાક્ષસ નો નાશ કરે છે જે પેલા દુર્વાસા ઋષિ ઉત્પન્ન કર્યો હોય છે. અને પછી તો એ સુદર્શન છે ગોળ ફરતું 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 જાય છે અને દુર્વાસા મુનિની પાછળ જાય. દુર્વાસા મુનિ ભાગે છે. આગળ દુર્વાસા મુનિ, પાછળ સુદર્શન, આગળ દુર્વાસા મુનિ, પાછળ સુદર્શન. દોડતા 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 જાય છે. પેલા તો બ્રહ્માજી પાસે જાય છે. બ્રહ્માજી મને બચાવો, અમારી પાછળ સુદર્શન આવે. બ્રહ્માજી કે આપણા હાથની વાત નથી ભાઈ, સુદર્શનમાં આપણે કઈ ન કરી શકીએ, તમે કામ કરો કૈલાસ ઉપર જાઓ, શિવજી પાસે જાઓ, મે બી શિવજી કેન હેલ્પ. શિવજી પાસે જાય છે. શિવજી તો ખૂબ જ દયાળુ, ભોળા શંભુ. શું થયું? શિવજી કહે છે તો આ સુદર્શન ચક્ર મારી. અરે સુદર્શનમાં આપણું કઈ ના ચાલે, એ આપણા ડિપાર્ટમેન્ટમાં નથી, તમે વિષ્ણુજી પાસે જાઓ, એ બચાવી શકે. વિષ્ણુજી પાસે જાય છે. શંખ ચક્ર ગદા પદ્મ ચતુર્ભુજ સ્વરૂપ અને એમને નમન કરે છે, એમની માફી માંગે છે, કે છે મને બચાવો, મને બચાવો, હું તમારી શરણે આવે. ભગવાન ખૂબ જ દયાળુ છે, એની શરણે આવેલા બધાને શેલ્ટર આપે છે. પણ ભગવાન કહે છે કે ભાઈ આમાં એવું છે ને કે આ સુદર્શન ચક્ર છે ને એ મારા કંટ્રોલમાં નથી અત્યારે, એ ઓટો પાયલટ ઉપર ટ્રિગર થયું છે. કંઈક તમે કાંડ કર્યો છે, આ ઓટો પાયલટ ઉપર નથી, આ મેં નથી ફેંક્યું, મેં જો મોકલ્યું હોય તો હું એને રોકી શકું, પણ આ ઓટો ટ્રિગર થયું છે, કંઈક તો કાંડ કર્યો છે તમે. એટલે પછી પેલા કહે છે કે ભાઈ મારે જરાક છે ને પેલા અમરીશ મહારાજ જોડે બબાલ થઈ ગઈ હતી, કે નહીં આમ સાચું કયો શું થયું. પછી આખી સાચી વાત કરે છે કે ભાઈ અમરીશ મહારાજ છે એના પ્રત્યે મને દ્વેષ હતો અને એના માટે મેં પેલો દૈત્ય, આમાં કાંઈ જ ન થાય મારાથી, મેં તમને કહ્યું ને મેં મોકલ્યું હોય ને તું એને રોકી લો એકવાર, પણ આ ઓટો પાયલટ ઉપર ટ્રિગર થયું છે, આમાંથી તમને કોઈ ન બચાવી શકે, માત્ર ને માત્ર અમરીશ મહારાજ પોતે તમને ઈચ્છે તો બચાવી શકે, બાકી તમને કોઈ ન બચાવી શકે. પછી પાછા એ દોડતા દોડતા જાય છે અમરીશ મહારાજ પાસે. અને એ અમરીશ મહારાજ જે છે આમ તો એને તો શું, એને તો કઈ કર્યું જ નથી, એ તો કહી શકે ભાઈ આમાં હું કઈ ના કરું, મેં થોડું મોકલ્યું છે, હાથ ઊંચા કરી દે. ના, ભગવાનનો ભક્ત છે કેવો છે, જે શત્રુઓ તથા મિત્ર સમાશત્રો ચ મિત્રે ચ તથા માન અપમાનયો, જે શત્રુ તથા મિત્ર સાથે સમાન રીતે વર્તે,
એ મારો ભક્ત છે, એ મને પ્રિય છે. અને ત્યારે અમરીશ મહારાજ શું કે છે ખબર છે? અમરીશ મહારાજ ભગવાનને પ્રાર્થના કરે છે કે જો મેં આખા જીવનમાં ક્યારે એક ક્ષણ માટે પણ અનન્ય ભાવે તમારી ભક્તિ કરી હોય તો મારા આખા જીવનના બધા પુણ્ય કાર્યો છે એ આડા આવી જાય અને આ ચક્ર છે અહીંયા રોકાય. આવા ભગવાનના પરમ. નહીતર શું જરૂર હતી? આ તો દુર્વાસા, હા એ જ લાગનો છે. હા આપણે એવું હા આપણી સાથે આવું થાય આપણે કે ના ના એ બરાબર, દુર્વાસા મુનિ તો એ જ લાગના છે, બહુ મોટે ઉપાડે મારી પાછળ મોકલતા હતા ને રાક્ષસ, હા કરો જાઓ. અને મેં તો કઈ કર્યું નથી. હા આ તો તમે તમારા કર્મનું ફળ તમે ના, પોતાના આખા જીવનના બધા પુણ્યો છે સામે મૂકી દે છે. અને મેં એક ક્ષણ માટે પણ જો અનન્ય ભાવે તમારી ભક્તિ કરી હોય ને તો અત્યારે ને અત્યારે આ સુદર્શન છે અહીંયા સ્ટોપ થઈ જાય. અને ખરેખર એ જ સમયે સુદર્શન ચક્ર છે એ કંટ્રોલમાં આવી જાય છે, પાછું પોતાના સ્થાને જાય છે. આવો ભગવાનનો ભક્ત છે. અનિકેત સ્થિર મતિર ભક્તિ માનમે પ્રિયો ન. આવો ભક્ત ભગવાન કે ખૂબ જ પ્રિય છે. જેઓ આ ભક્તિ યોગના અવિનાશી પંથનું અનુસરણ કરે છે અને મને પોતાનું સર્વોપરી ધ્યેય માની શ્રદ્ધાપૂર્વક પૂર્ણ રીતે મારામાં પરાયણ રહે છે, એવા ભક્તો મને અતિશય પ્રિય હોય છે. અને આની સાથે આપણો અધ્યાય 12 જે છે અહીંયા પૂરો થાય છે. ભક્તિ યોગના જે સીડી જે છે પ્રગતિશીલ તબક્કા ખૂબ જ જરૂરી છે, આપણે ધ્યાનમાં રાખવા. સૌથી શ્રેષ્ઠ અનન્ય ભક્તિ, એનાથી એક સ્ટેપ નીચે સાધના ભક્તિ, એનાથી નીચે નિષ્કામ, પછી સકામ કર્મ, પછી ધ્યાન યોગ, છેલ્લે જ્ઞાન યોગ. પણ આપણા બધા પાસે ભગવાને કહ્યું એમ સૌથી સર્વશ્રેષ્ઠ છે એ છે ભક્તિ. અને એ ભક્તિ પણ કયા સ્વરૂપમાં? તો નિરાકાર સ્વરૂપે નહીં. 12મા અધ્યાય પછી પણ જો હજી આપણા માઇન્ડમાં ડાઉટ હોય કે કોની પૂજા કરવી, અમે તો નિરાકારની પૂજા કરીએ છીએ, કણ કણમાં ભગવાન છે, જન સેવા એ જ પ્રભુ સેવા, આવું બધું જો આપણે માનતા હોઈએ 12મા અધ્યાય પછી પણ, તો આપણે ફરીથી એકવાર વિચાર કરવાની જરૂર છે કે આપણે શું સમજી રહ્યા છીએ. બહુ જ ક્લિયર અને કટ 12મા અધ્યાયમાં ભગવાને કહી દીધું ભક્તિ યોગી સૌથી શ્રેષ્ઠ છે. ભક્તિમાં પણ અર્જુનજીના પ્રશ્નનો જવાબ આપ્યો કે નિરાકારની પૂજા કરવી, નિર્વિશેષની પૂજા કરવી, પ્રકાશની બ્રહ્મની પૂજા કરવી એ દેહધારી માટે અત્યંત દુષ્કર છે. જે મનુષ્ય આપણે બધા દેહધારી છીએ એના માટે શક્ય નથી. સૌથી શ્રેષ્ઠ છે કયું સ્વરૂપ? જે શ્યામ સુંદર મુરલી મનોહર દ્વિભુજ સ્વરૂપ જે ભગવાનનું છે સૌથી શ્રેષ્ઠ છે, અને એમાં પૂજા કરવામાં આવે તો એનાથી બેસ્ટ કંઈ જ નથી. તો વિથ ધીસ we conclude chapter number 12. અધ્યાય 12 આપણો પૂરો થાય છે. જેને ક્વેશ્ચન્સ હોય, ક્વેરીઝ હોય એ લોકો રોકાઈ શકે છે. ચેટ બોક્સમાં તમે લખજો ભગવાનને શું ભોગમાં ધરાવ્યું. ગઈકાલની અમુક ચર્ચા હતી કન્ટિન્યુએશનમાં, એ પણ આપણે લેશું. અને બસ હવે 6 ચેપ્ટર બાકી છે. 12 અધ્યાય પૂરા થઈ ગયા. આવતીકાલથી જ્ઞાન યોગની શરૂઆત થશે. બહુ જ જરૂરી છે કળિયુગની અંદર ભક્તિ કરવાની છે, પણ સાથે સાથે જ્ઞાન હોવું ખૂબ જ જરૂરી છે. આવતીકાલથી 6 ક્લાસ કોઈએ મિસ ન કરવા. ટેકનિકલ છે, સમજવામાં થોડા અઘરા છે, પણ પ્રેક્ટિકલ લાઈફમાં એ ખૂબ જ જરૂરી છે. વાંછા કલ્પતરુભ્યશ્ચ કૃપા સિંધુભ્યૈવ ચ પતિતાનાં પાવનેભ્યો વૈષ્ણવેભ્યો નમો નમઃ. અનંત કોટિ વૈષ્ણવ વૃંદ કી જય. શ્રીલા પ્રભુપાદ કી જય. ભગવદ ગીતા કી જય. સદગુરુ દેવ કી જય. જય શ્રી કૃષ્ણ ચૈતન્ય પ્રભુ નિત્યાનંદ શ્રી અદ્વૈત ગદાધર શ્રી વાસાદિ ગૌર ભક્તવૃંદા. બે હાથ ઊંચા કરી ઊંડો શ્વાસ લઈ વિડીયો ઓન કરી અને ભગવાનની શરણે જશું. આજે તો ભગવાને કીધું છે 6ઠા અને 7મા કે 8મા શ્લોકમાં તેષામ અહમ સમુદ્ધરતા મૃત્યુ સંસાર સાગરાત. એનો ઉદ્ધાર કરું છું. કોનો? તો કે જે બે હાથ ઊંચા કરીને મારી શરણે આવે છે એનો ઉદ્ધાર કરું છું. અને મૃત્યુ સંસાર સાગરાત, જન્મ મૃત્યુના સાગરમાંથી એને હું ઉપાડી બહાર લઈ જાઉં છું. તો બે હાથ ઊંચા કરીને મારી સાથે ઊંચા અવાજે બોલો બધા. હરે કૃષ્ણ હરે રામ રામ હરે હરે. કૃષ્ણ પ્રભુજી દંડવત પ્રણામ. હરે કૃષ્ણ પ્રભુજી પ્રણામ. હરે કૃષ્ણ પ્રભુજી.